हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे जय राधा गोविंद राधे जय राधा गोविंद राधे जय गौरनेता जय गौरनेता जय जय प्रभुपाद जय जय प्रभुपाद जय जय गुरुदेव जय जय गुरुदेव नित्य गौर हरि बोल नित्य गौर नित्य गौर प्रेमानंदे हरि હરી હરી हरे બોલ. कृष्ण હરે કૃષ્ણ. ખૂબ ખૂબ प्रभु ધન્યવાદ માનસી માતાજી અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે. વેલકમ. હરે સુરક્ષા કૃષ્ણ માતાજી, પ્રભુજી, નૈના દંડવત પ્રણામ. માતાજી, ભાનુબેન, રતિલાલ પ્રભુ, માનસી માતાજી, પારસ માતાજી, જાગૃતિ બાલિયા માતાજી, પરેશ શાહ પ્રભુજી, હરે મયુર કૃષ્ણ પ્રભુ, પ્રભુજી, હરે પ્રણામ. કૃષ્ણ, લતા માતાજી, વિશાલ પ્રભુ, હરે કૃષ્ણ હરે પ્રભુજી, દંડવત કૃષ્ણ, પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ દંડવત પ્રભુજી. પ્રણામ, પ્રભુજી. દંડવત દંડવત પ્રણામ પ્રણામ. પ્રભુજી, દંડવત પ્રણામ. વેલકમ વેલકમ. લલિત કુમાર વેદ પ્રભુ, હેમલતા માતાજી, મુકેશ હરે પ્રભુ, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઉલાઈ તરફથી શ્રીમદ ભગવદ ગીતા લેવલ 1 અધ્યાય 6 ની ચર્ચામાં ભાગ લેવા માટે આપ સૌનું હરે ખૂબ કૃષ્ણ ખૂબ પ્રભુજી. સ્વાગત છે. રતિલાલ પ્રભુ વેલકમ. હરે કૃષ્ણ. તો અત્યાર સુધી આપણે લોકો 5 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી અને આજે આપણે 6 અધ્યાય તરફ આગળ વધશું. અને આજે શ્રીમદ ભગવદ ગીતાનો એક મહત્વનો વિભાગ અહીં પૂરો થશે. કયો વિભાગ પૂરો થશે આજે? આજના અધ્યાયના અંતે કયો વિભાગ પૂરો થશે? કર્મયોગ. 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 કર્મયોગના પેલા 6 અધ્યાય આજે પૂર્ણ થશે અને આવતીકાલથી આપણે એન્ટર થઈશું ભક્તિ યોગ. 7 થી લઈને 12 અધ્યાય જે ભક્તિ યોગને ડેડિકેટેડ છે. જે શ્રીમદ ભગવદ ગીતાનું ઇસેન્સ, શ્રીમદ ભગવદ ગીતાનો સાર એ ભગવાન સેન્ટરના અધ્યાયમાં આપે છે. વેલકમ સ્વભક્તિ શ્રી માતાજી, હિરલ માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. વેલકમ નંદીશ પ્રભુ, વેલકમ અર્ચના માતાજી, વેલકમ. બધાનું સ્વાગત છે. હરે કૃષ્ણ. શરૂઆત કરશું આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણ થી આપણે શરૂઆત કરશું. તમે તમારું માઇક બધા બંધ કરી દેજો, વિનંતી છે તમને બધાને. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેના તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ
दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे कृष्ण कृष्ण प्रभु प्रभु दंडवत प्रणाम। दंडवत प्रणाम। हरे कृष्ण कृष्ण प्रभु प्रभु जी जी दंडवत दंडवत प्रणाम। प्रणाम। वेलकम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण कल्पेश परमार प्रभु जी અને हरे બધા જ कृष्ण વહાલા प्रभु जी વૈષ્ણવ दंडवत प्रणाम। हरे कृष्ण દંડવત प्रभु પ્રણામ। जी। હિરલ માતા हरे हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ हरे कृष्ण प्रभु जी हरे दंडवत कृष्ण प्रणाम। प्रभु जी वॉइस માં ઇકો ઇકો આવે છે ઇકો આવે છે। હરે કૃષ્ણ। તો આજે શરૂઆત કરીએ છીએ આપણે છઠ્ઠો અધ્યાય 5 અધ્યાયની ચર્ચાઓ પૂરી હરે થઈ ગઈ। કૃષ્ણ ત્રીજા પ્રભુજી। હજી આવે છે, હા હજુ આવે છે। હવે બંધ થઈ ગયું, હવે હા બરાબર છે। હા બરાબર છે। તો 5 અધ્યાયની ચર્ચા પૂર્ણ કરીને છઠ્ઠા અધ્યાય તરફ આગળ વધી રહ્યા છીએ અને ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ। યોગ આપણો ગમતો વિષય ખરો, બરાબર। આમ તો આપણે હમણાં સુધી યોગને ઓળખતા નહોતા, પણ જ્યારે આપણો યોગ થોડો વિદેશ ગયો, અમેરિકા ગયો અને થોડો ભણી ગણીને હોશિયાર થઈને યોગા બનીને આવ્યો, પછી આપણે થોડુંક એને ઓળખતા થઈ ગયા। બાકી આપણા શાસ્ત્રોમાં આપણા ઋષિમુનિઓ યોગ તો લખ્યા છે, બરાબર, પણ આપણે કઈ યોગ કરતા નહોતા। પછી અમેરિકા ગયો અને યોગા બનીને આવ્યો તો આપણે બધાએ ઘરે યોગા મેટ લઈ લીધી। યોગા ડે આપણે વર્ષે એકવાર ઉજવવા માંડ્યા અને રોજ સવારે ઉઠીને થોડું થોડું યોગ કરવાનું ચાલુ કર્યું, બરાબર। કારણ કે આપણને આપણી વસ્તુની વેલ્યુ નથી જ્યાં સુધી એમાં સિક્કો ના લાગે ફોરેન કન્ટ્રીનો, બરાબર। તો ખરા અર્થમાં આપણે જે યોગ કરી, કેટલા લોકો યોગ કરો છો તમે લોકો સવારે ઉઠીને? કરો છો યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર કાંઈ સૂર્ય નમસ્કાર કઈ કરો છો? કરે છે હો ભાઈ, થોડા થોડા। બીજું કોઈ નથી કરતું યોગ? અનુલોમ વિલોમ નથી કરતા? એક્સરસાઇઝ કઈ કરો છો? ઓકે, કરે છે, સારું। તો થોડા ઘણા લોકો યોગ કરે છે, એને કરવા જોઈએ। શરીર એ સાધન છે ભગવાન પાસે જવા માટેનું, અને શરીર સ્વસ્થ રહેશે તો ભક્તિ સારી રીતના થઈ શકશે, બરાબર। પણ યોગનો ઉદ્દેશ્ય શું છે એ જાણીએ, અને ઓરિજિનલ યોગ જે શાસ્ત્રમાં આપ્યો છે યોગ કોને કહેવાય એ સમજવાની આપણે આજ કોશિશ કરવાના છીએ। શું કામ ભગવાને આજ આ અધ્યાયની શરૂઆત કરી રહ્યા છે? હવે આમ તમે જુઓ તો અર્જુનના 5 પ્રશ્નોના જવાબ અપાઈ ગયા બીજા અધ્યાયની અંદર। ત્રીજા અધ્યાયમાં ભગવાને કર્મયોગ આપ્યો, ચોથા અધ્યાયમાં ભગવાને દિવ્ય જ્ઞાન આપ્યું, પાંચમા અધ્યાયમાં અર્જુન કન્ફ્યુઝ થયા અને ભગવાને કીધું રામણ ઓકે, હિરલ માતાજીનો હેન્ડ રેસ છે, ઓકે, યોગ માટે છે ને કે પ્રશ્ન પૂછવા માટે છે? ઓકે, પ્રભુજી પહેલા કર્યું તો પણ અત્યારે દેશ કરેલો દેખાય છે। શું કહો છો? અચ્છા, હા, હેન્ડ રેસ, ઓકે ઓકે, નો પ્રોબ્લેમ। તો યોગ નો અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે એ આપણે જાણવાની કોશિશ કરશું, શાસ્ત્રમાંથી ભગવાન શું કહે છે, બરાબર। તો અત્યાર સુધી આપણે ચર્ચા કરી કે ભગવાને અર્જુનના બધા પ્રશ્નોના જવાબ આપી દીધા અને પાંચમા અધ્યાયની શરૂઆતમાં અર્જુન થોડા કન્ફ્યુઝ થયા અને ભગવાનને પૂછ્યું કે ભગવાન હું હજી થોડો કન્ફ્યુઝ છું, મારે ત્રીજો અધ્યાય કર્મયોગ તરફ મારે આગળ વધવાનું છે કે મારે ચોથો અધ્યાય દિવ્ય જ્ઞાન
તરફ આગળ વધવાનું છે. કારણ કે તમે ચોથા અધ્યાયમાં એમ કીધું કે બધી પ્રકારના યજ્ઞો અલ્ટિમેટલી જ્ઞાનમાં પરિણમે છે. તમે જ્ઞાનને સર્વશ્રેષ્ઠ કીધો છે ચોથા અધ્યાયમાં. અને ત્રીજા અધ્યાયમાં તમે એમ કીધું છે કે નિયત કર્તવ્ય તો કરવાનું જ છે, કર્મ કોઈ દી છોડવાનું નથી. તો પ્રભુ જ્ઞાન પ્રાપ્ત કરવા માટે તો મારે બુક લઈને બેસવું પડે, અથવા હું જંગલમાં જતો રહું અને હું વાંચવા બેસી જાઉં, અથવા તો હું યોગ ધ્યાન તપમાં લાગી જાઉં, ત્યાગના માર્ગ ઉપર જાઉં. અને બીજું તમે ત્રીજા અધ્યાયમાં એમ કીધું કે નિયત કર્તવ્ય કર્મ કરવું પડશે. તો નિયત એટલે હું ક્ષત્રિય છું, તો મારું ક્ષત્રિયનો જે ધર્મ છે નિભાવવાનું. તો હું ફરીથી કન્ફ્યુઝ છું કે મારે ત્રીજો અધ્યાય કે ચોથો અધ્યાય કયો ફોલો કરવાનો. આમ કરીને અર્જુન 5મા અધ્યાયની શરૂઆતમાં પ્રશ્ન પૂછે છે. બરાબર સમજાય છે ને તમને લોકોને? ભગવદ ગીતા આ રીતના આપણે સમજીએ તો બહુ સરળતાથી સમજાશે. કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ, અર્જુનના મનમાં ઉઠતા, હૃદયમાં ઉઠતા પ્રશ્નો. અને જો 700 શ્લોક છે, એક પછી એક શ્લોક આવે છે. બરાબર, એવું નથી કે કોઈ કનેક્શન વગર ભગવાન બોલે છે ને અર્જુન કઈક પૂછે છે ને ભગવાન કઈક જવાબ આપે છે. ધડ માથા વગરની ચર્ચા નથી આ. કહેવાનો મતલબ છે કે 700 શ્લોકો એક સિક્વન્સ ની અંદર એક સરસ લયબદ્ધ ચર્ચા છે એની અંદર. અને દરેક શ્લોક આગળના અને પાછળના શ્લોક સાથે કનેક્શન છે. દરેક અધ્યાય આગળના અને પાછળના અધ્યાય સાથે કનેક્શન છે. બરાબર, એટલે કોઈ ભગવદ ગીતા વાંચે અને જો એકાદો જ અધ્યાય ખાલી વાંચે અને સમજવાની કોશિશ કરે તેને ના સમજાય. એને આગળ પાછળના શ્લોકો, આગળ પાછળના અધ્યાય ને અનુસંધાને ધ્યાને લઈ અને જો સમજવાની કોશિશ કરે તો ભગવદ ગીતા સમજાય. બરાબર, એટલે આ રીતના તમે લોકો આગળ પાછળનું કનેક્શન હું તમને રોજ જયારે અધ્યાય ચાલુ કરું એની પહેલા સમજાવું છું. તો આજે પણ આપણે વાત કરી રહ્યા છીએ કે 5મા અધ્યાયમાં ભગવાને અર્જુનના ડાઉટ હતા એ તો ક્લિયર કરી દીધા. ને ભગવાને કીધું કે ભાઈ અર્જુન બ્રહ્મણાધાય કર્માણી, બરાબર, એ રીતના કર્મ કર. કેવી રીતના? તો કે પદ્મપત્ર મીમાંબસા, કે જેવી રીતના સંસારમાં રહી અને કમળપત્ર હોય એના ઉપર પાણી રોકાતું નથી, સ્પર્શ નથી કરતું, એમાં જગતમાં રહીને કર્મ કરો. બરાબર, અને એનાથી કહેવાય કર્મ બંધન ના થાય એવી રીતના કર્મ કરો. એટલે ફરીથી અર્જુનનો જે પ્રશ્ન હતો એ તો ત્યાં સોલ્વ થઈ ગયો. તો છઠ્ઠો અધ્યાય અષ્ટાંગ યોગ શું કામ ચાલુ કરે છે ભગવાન? અષ્ટાંગ યોગ એટલા માટે ચાલુ કરે છે ભગવાન કારણ કે મોટા ભાગે આપણને, હવે તમારા જ ગામની અંદર કોઈ એક ભક્ત આવે, કોઈ વૈષ્ણવ આવે, બરાબર, કોઈ તિલકધારી ભક્ત હોય, ધોતી કુર્તો પહેર્યો હોય, તમને બધાને એમ કે ભાઈ આપણે બધા એક જગ્યાએ મળીએ અને આપણે બધા માળા કરશું, ભગવાનના પવિત્ર નામનો જપ કરશું. બરાબર, તો માણસો એટલું ભેગું ના થાય. બરાબર, પણ હવે કોઈ યોગી આવે, કોઈ સિદ્ધ વ્યક્તિ આવે તમારા ગામની અંદર અને તમારા ગામની અંદર જાહેરાત થાય કે ભાઈ એક યોગી આવ્યા છે અને આવી રીતના આમ કરીને હાથમાંથી કંકુ કાઢે છે, આ રીતના આમ કરીને હાથમાંથી રુદ્રાક્ષ કાઢે છે, તમે એની સામે બેસો, તમારા મનના પ્રશ્ન જાણી લે છે, તો ઢગલો થઈ જાય માણસોનો. થઈ જાય કે ના થઈ જાય? બરાબર, વારો ના આવે. શું કામ? કારણ કે આપણને ખબર જ નથી કે ખરા અર્થમાં યોગી કોણ છે. આપણે એવું માનીએ છીએ કે હિમાલયમાં કોઈ જાય તપશ્ચર્યા કરે એને યોગી કહેવાય. આપણને એમ થાય કે કોઈ કાંટા ઉપર સુઈ જાય એને યોગી કહેવાય. આપણને એમ થાય કોઈ અગ્નિ ઉપર સુઈ જાય એને યોગી કહેવાય. આપણને એમ થાય કોઈ જટા દ્વારા લટકવા માંડે આને યોગી કહેવાય. આપણને એમ થાય કે કોઈ હાથ 12 વર્ષ 15 વર્ષ ઊંચો કરીને રાખી દે તો આને યોગી કહેવાય. ખરા અર્થમાં યોગી કોણ છે ભગવાન એ સમજાવવા માટે તમારા અને મારા મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે કે ખરા અર્થમાં સાચો નરસિંહ મહેતા પરમ યોગી છે કે પછી આ હિમાલયની અંદર હજારો વર્ષ તપશ્ચર્યા કરતા હોય નિર્વિશેષવાદીઓ, નિરાકારવાદીઓ, કે પછી હઠ યોગીઓ હોય, બરાબર, કે આજ સુધી કહેવાય કે નીચે બેઠા જ નથી. તમે આજે અત્યારે તો મહાકુંભ ચાલે છે, બરાબર, પ્રયાગરાજની અંદર તમે લોકો ઘણા બધા વિઝિટ કરી હશે. કેટલા લોકો જઈ એવા? જઈ એવા કોઈ કે નથી ગયા પ્રયાગરાજ મહાકુંભમાં સ્નાન કરવા? જયંત પ્રભુ જય એવા. ભાઈ બીજું કોઈ ગયું? દેવ મુરારી માતાજી જય એવા. બીજું કોઈ? ઓકે, 2 વ્યક્તિ જય એવા છે. તો તમે ત્યાં ગયા તો તમે જોયું હશે ને આવા ઘણા બધા હઠયોગીઓ હશે, હાથ ઊંચો કરેલો હોય, 14 વર્ષથી હાથ ઊંચો છે, બરાબર. એવા સાધુ પણ જોશો જે કાંટા ઉપર સૂતા હોય. એવા સાધુ જોશો કે જે જટાથી લટકતા હોય. એવા સાધુ જોશો કે છેલ્લા એ બેઠા જ નથી ક્યારેય, ઉભા જ છે. બરાબર ને? આવું બધું જોશો ને, ઘણા બધા ચમત્કારી, અઘોરી, આ બધા. તો ભગવાન એ પ્રશ્ન આપણા હૃદયમાં જે ઉઠી રહ્યો છે એનો જવાબ અહીં આપી રહ્યા છે. બીજું, અર્જુન એમ કીધું હતું કે ભગવાન હું જંગલમાં જઈશ અને હું ભિક્ષાટન કરીશ. જંગલમાં જતું રહેવું, હિમાલયમાં જતું રહેવું, ત્યાગ કરી લેવું, આ તો સરસ શ્રેષ્ઠ કહેવાય ને ભક્તિમાં આગળ વધવું એના કરતા. એટલે આપણને એમ છે કે ભાઈ આપણે આ કોઈ ભક્ત આવે તો આપણે એટલી એની કદાચ માન સન્માન ના આપીએ, પણ યોગી હોય તો ઢગલો થઈ જાય. તો ખરા અર્થમાં યોગી કોણ છે?
અને ખરા અર્થમાં યોગ કોને કહેવાય, બસ એ આજના અધ્યાયનો મુખ્ય આપણો વિષય છે. ધ્યાન યોગ અષ્ટાંગ યોગ નામના 6થા અધ્યાયમાં આપ સૌનું સ્વાગત છે. 47 શ્લોક છે અને 5 વિભાગમાં વહેંચાયેલો આ અધ્યાય છે. ખૂબ સરળ છે. અને યોગનો સાચો અર્થ શું થાય, ચાલો ન્યા એ પ્રશ્નથી હું શરૂઆત કરવા માંગુ છું. બરોબર, બોલો બોલો બોલો, યોગનો મીનિંગ શું છે? યોગ એટલે શું? સવારે ઉઠીને 1 2 3 4 આ યોગ છે. પરેશ પ્રભુ, યોગ એટલે શું? પ્રભુ સાથેનું સંયોજન. યોગ એટલે જોડાવવું. યોગ એટલે જોડાવવું. ઓકે, ભગવાન સાથે જોડાવવું. ભગવાન સાથે જોડાવવું, યોગ. હિરલ માતાજી, યોગ એટલે શું? 2 હાથ ઊંચા છે એટલે હું એને પેલા પૂછું છું. બોલો બોલો હિરલ માતાજી. બીજા બધા માઇક બંધ કરી દેજો પ્લીઝ. પ્રશ્નનો જવાબ આપવો એ જ માઇક ચાલુ કરજો, નહીતર તમે ત્યાં જે વાત કરતા હોય ને તમારા ફેમિલીમાં એ પણ આ બધાને સંભળાય, એટલે તરત માઇક બંધ કરી દેવાની ટેવ પાડવી આપણે. હિરલ માતાજી, યોગનો અર્થ બોલો. હાથ ઊંચો કર્યો છે તો. કૃષ્ણ પ્રભુજી, યોગ એટલે ભગવાન સાથે જોડાવું. ઓકે, ભગવાન સાથે જોડાવું. બીજા કોઈને બોલવું છે ભાઈ યોગનો અર્થ? યોગ એટલે શું? હિરલ યોગ પટેલ માતાજી, યોગ. યુજ ધાતુ યુજ પરથી આવેલો છે ને યોગ એટલે મેઘા માતાજી, યુજ ધાતુમાંથી બનેલો શબ્દ. ઓકે, બરાબર છે. હરે મેઘા કૃષ્ણ માતાજી, પ્રભુજી. હરે કૃષ્ણ. યોગ એટલે દરેક કાર્યને પ્રભુની સેવા તરફ લઈ જઈને પ્રભુની સેવામાં જોડાવું. ઓકે, વેરી ગુડ. મહેશ પ્રભુ, હરે કૃષ્ણ. યોગ પ્રભુ સાથેનું સંયોજન. પ્રભુ સાથેનું સંયોજન. પરફેક્ટ. દીપ્તિ માતાજી, યોગ. યોગ એટલે યુજ ધાતુમાંથી બનેલો છે. યોગ એટલે જોડાવું. આપણે જે દૈનિક ક્રિયા દ્વારા આપણે પરમાત્મા સોરી ભગવાન સાથે જોડાય ને એ યોગ છે. વેરી ગુડ, પરફેક્ટ. તમારા બધાના જવાબ સાચા છે. યોગ એટલે જોડાવું. યુજ ધાતુમાંથી બનેલો શબ્દ યોગ. બરાબર, જોડાવું. જોડાવું એટલે શું? આત્મા પરમાત્માનું મિલન થઈ જાય. એક બાજુથી આત્મા આવે ને એક બાજુથી પરમાત્મા આવે ને આવતા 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 મળી ગયા, પૂરું. આવું નહીં. આત્માનું પરમાત્મા સાથે મિલન એટલે મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન 9મા અધ્યાયમાં 18મા અધ્યાયમાં 2 શ્લોક આપે છે. ભગવાન ની સેવામાં ભક્તે જોડાવું, એનું મન લગાડવું. મનમના ભવ મદભક્તો, ભગવાનનો ભક્ત બનવાનું. મધ્યાજી, ભગવાનની પૂજા કરવાની. મામ નમસ્કુરુ, સતતમ કીર્તયંતો મામ. આ છે અલ્ટિમેટલી યોગ. અને આ પરિભાષા ભગવાન આજે આ અધ્યાયનો છેલ્લો શ્લોક છે એ આખા જે આગળ જેટલા અધ્યાય એવા એનો સાર છે અત્યાર સુધી. અને જે આપણે જ્ઞાન ભણ્યા છે, કર્મયોગ, સાંખ્ય યોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, અઠ યોગ, આ બધાનો સાર. તો ખરા અર્થમાં યોગ શું છે? આજે તો યોગનો અર્થ લોકોએ વિકૃત કરી નાખ્યો છે. તમે લોકો જોઈ રહ્યા છો આ ફોટો. વિદેશની અંદર ઘણા બધા લોકો યોગ કરે છે અને વચ્ચે વચ્ચે બરાબર એક્સરસાઇઝ કરે છે, વચ્ચે વચ્ચે થોડો બિયર પીવે છે ને એમ કે આ બિયર યોગા. આને યોગ કહી શકાય? શાસ્ત્રમાં આવા કોઈ યોગનો ઉલ્લેખ છે ખરો? બરાબર, એનો લોકો યોગ માને છે. માથે બકરી ઉભી રાખીને બેલેન્સ કરવાની કોશિશ કરે કે ભાઈ અમે યોગ કરીએ છીએ. બકરી બિચારી વિચાર કરે કે ભાઈ મારો શું વાગ, હું તો ઘાસ ફૂસ ખાઉં છું. પીઝા તમારે ખાવાના, બર્ગર તમારે ખાવાના છે, બરાબર. મને બેલેન્સ કરવાનું શું મતલબ છે? તો અલગ અલગ પરિભાષાઓ. ધારો કે આઈટી એન્જિનિયરો હોય, તમે જાઓ પુણે, બેંગ્લોર, મોટી મોટી ઓફિસોમાં, આખો દિવસ કોમ્પ્યુટરમાં કામ કરી કરીને થાકી જાય ને, એટલે પછી આ બધું સ્ટીફનેસ થઈ જાય. થોડી વાર ચેર બધી સાઈડમાં લઈ અને થોડીક વાર સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરી લે અને બસ અમે યોગ કરી લીધા. બરાબર. તો ઘણી બધી પ્રકારના યોગા છે. યોગા ફોર મેન્ટલ હેલ્થ, ફિઝિકલ હેલ્થ, પ્રેગ્નન્સી, ચેર યોગા, અલગ અલગ પ્રકારના યોગ છે. પણ ખરા અર્થમાં યોગ એટલે શું? ખરેખર આપણે યોગનો અર્થ જાણીએ છીએ? યોગા તો હજારો વર્ષથી લોકો કરતા આવે છે. યોગા તો અસુરો પણ કરતા હતા. યોગ આ કોણ છે? યોગ, ધ્યાન, તપ અસુરો પણ કરતા હતા. એવું નથી. કોણ છે આ ભાઈ? આ પેલા ફોટાની અંદર પર્વત, હિરણ્યકશિપુ. હિરણ્યકશિપુનું ખાલી મોઢું દેખાય છે, આજુબાજુમાં આખો રાફડો જામી ગયો છે. ખબર છે ને? ઉદયનો આખો રાફડો જામી ગયો છે. બરાબર. હિરણ્યકશિપુ તપશ્ચર્યા કરતો હતો. બ્રહ્માજી ને પ્રસન્ન કરવાની કોશિશ હતી. એને એમ હતું કે આ જગતની અંદર સૌથી કોઈ મોટા હોય તો બ્રહ્માજી, કારણ કે સર્જન એને કર્યું છે તો બધું જ આપી શકશે. 33,000 વર્ષ સુધી પગના 2 અંગૂઠા ઉપર ઉભા રહી ઓમ બ્રહ્મદેવાય નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ. સતત 33,000 વર્ષ પછી બ્રહ્માજી પ્રગટ થાય છે, પ્રસન્ન થાય છે બ્રહ્માજી. શું કામ તપશ્ચર્યા હતી? તો કે અમર થવા માટે. બ્રહ્માજી પ્રગટ થયા અને હિરણ્યકશિપુને પૂછ્યું વટ્સ, બોલ. પેલા તો એનું શરીર હાડપિંજર જેવું થઈ ગયું હતું. બ્રહ્માજી આવીને પોતાની અંજલિમાંથી જળ છાંટી
અને એનું પેલા તો શરીર આપ્યું, બરાબર, એનું ભૌતિક શરીર પેલા આપ્યું, પછી પૂછ્યું કે ભાઈ બોલ શું જોઈએ છે? તો કે ભાઈ અમર થવું છે. બ્રહ્માજી કે રોંગ નંબર લાગી ગયો, કારણ કે અમર હું પોતે નથી, મારું પોતાનું મૃત્યુ થાય છે. તો કહેવાનો મતલબ એ છે કે આવા લોકો પણ યોગ કરતા હતા, બરાબર. યોગ રાવણે કરેલા છે, તપશ્ચર્યા. રાવણે શિવજી માટે ખૂબ તપશ્ચર્યા કરી, હિરણ્યકશિપુએ કરી છે, ભસ્માસુરે કરી છે, બાણાસુરે કરી છે. કેટલાય બધા અસુરો થઈ ગયા કે જે યોગ કરતા હતા, તપ કરતા હતા, હઠ યોગની સાધનાઓ કરતા હતા. ખરા અર્થમાં એ યોગ છે કે આજે આપણે ભણવાનું છે. તો અલગ અલગ આપણે જોયું, ડેસ્કટોપ યોગા, બેક કેર, કમરના દુખાવા માટેના યોગા છે. આ બધા યોગા છે. અને સૌથી અત્યારે પ્રચલિત યોગા હોય તો વજન ઘટાડવું, વજન વધારવાનું, બરાબર. ખાસ તો અમારા માતાજીઓને વજન ઘટાડવા પાછળ હંમેશા દોડતા હોય છે. ગમે તે ડોક્ટર પાસે જે આ પ્રશ્ન તો હંમેશા રહે જ કે ભાઈ વજન ઘટાડવાના કઈ યોગ તમે શીખડાવતા હોય તો કયો. તો ખરા અર્થમાં આ યોગ છે કે નહીં? અષ્ટાંગ યોગ શું છે? ભગવાને જે યોગ આપ્યો છે, યોગ શેના માટે છે? આ તો એના જેવું છે કે તમારી પાસે સોનાની ઈંટ છે અને એનો પેપર વેટ તરીકે ઉપયોગ કરીએ છીએ. સોનાની ઈંટનો ઉપયોગ પેપર વેટ તરીકે. યોગ એટલે ભગવાન સાથે જોડાણ. યોગ એટલે આ ભૌતિક જગતમાંથી બહાર નીકળીને ભગવત ધામ જવા માટેનો એક પ્રોસેસ, એને યોગ કહેવાય. યોગ દ્વારા મનને કંટ્રોલ કરવાનું હોય અને કંટ્રોલ કરીને ભગવાનની સેવામાં લગાડવું, યોગનો એ અર્થ છે. વિડીયો ઉપર થોડું ધ્યાન આપજો, સુરક્ષા માતાજી, આરતી માતાજી અને પ્રોપરાઇટ. ઓકે, તો યસ પ્લીઝ. તો હવે શરૂઆત થાય છે અધ્યાયના પહેલા શ્લોકથી. હવે કોઈ આ અધ્યાય વાંચી અને હિમાલયમાં જતા રહીએ, મોટા યોગી બની જાય, તપસ્વી બની જાય, ભગવાન એની પહેલા શ્લોકમાં વોર્નિંગ આપી દે છે કે ખરા અર્થમાં યોગી સંન્યાસીની વ્યાખ્યા પહેલા શ્લોકમાં આપે ને છેલ્લા શ્લોકમાં આવે. પહેલા શ્લોકની અંદર ભગવાન કહે છે અનાશ્રિત કર્મ ફલમ કાર્યમ કર્મ કરોતિ સ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિ ચ ક્રિય. કે ભાઈ સાચા અર્થમાં યોગી કોણ છે? સાચા અર્થમાં સંન્યાસી કોણ છે? તો કે અનાશ્રિત કર્મ ફલમ, કર્મ ફળ જે છે, અનાશ્રિત, અનાસક્ત થઈને જે કર્મ કરે છે, કર્મના ફળ પ્રતિ કોઈ આસક્તિ જેને નથી, કાર્ય કર્મ કરોતિ અને કર્તવ્ય અનુસાર કર્મ કરે છે. સંન્યાસી ચ યોગી છે. આને સંન્યાસી કીધો છે, આને યોગી કીધો છે. સંન્યાસીની વ્યાખ્યા, યોગીની વ્યાખ્યા કે કર્મ તો કરે છે, સંસારની વચ્ચે રહે છે, કર્મ કરે છે, બીજા બધા જીવોને ઉદ્ધાર કરવા માટે, ભગવત ધામ લઈ જવા માટેના કર્મ કરે છે, બરાબર. હવે કર્મની વ્યાખ્યા આપણે આગળ ભણી ગયા છે. કયા કર્મનું બંધન નથી થતું એ ત્રીજા અધ્યાય, પાંચમા અધ્યાયમાં ભણી ગયા છે. એટલે અહીંયા કર્મ કરે છે એટલે આપણે સવારે ટિફિનનું ડબલું લઈને જાય છે, એ કર્મની વાત નથી, તમે સમજી ગયા હશો. અહીંયા કર્મ છે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન, ત્રીજા અધ્યાયમાં. અહીંયા કર્મ જે છે, બરાબર, એ પાંચમા અધ્યાયમાં ભગવાને જે કીધું, આ બે કર્મની વાત છે, બરાબર. તો આ કર્મ તો કરે છે, આ જ સાચો સંન્યાસી, આ સાચો યોગી છે. એટલે આખો અધ્યાય કોઈ વાંચી લે ડાયવર્ટ ના થાય એટલે ભગવાન પેલા કહી દે છે, બરાબર. ભગવાને અહીંયા કહે છે કે એવું નથી કે ભાઈ જે પોતે અગ્નિ પ્રગટાવતો નથી અને કોઈ કર્તવ્ય કર્મ કરતો નથી, આને યોગી, આને સંન્યાસી ના કહેવાય, બરાબર. સંન્યાસી અને યોગી પોતાના જમવા માટે પણ અગ્નિ પ્રગટાવે નહીં ને બીજા ઉપર બોજારૂપ બની જાય તો આને સંન્યાસી કે યોગી ના કહેવાય. જો સંન્યાસી હોય એનું ભરણ પોષણ કરવાની જવાબદારી આપણા ગૃહસ્થોની છે, પણ ક્યારે? કે જ્યારે એ સંન્યાસી આ સમાજને કંઈક આપે, જ્યારે આ સંન્યાસી આ સમાજને મુક્ત કરે, અજ્ઞાનના અંધકારમાંથી મુક્ત કરે, દરેક ઘરે જઈને ભગવદ્ ગીતા ભાગવતમ આપે, દરેક ઘરે જઈને રામકૃષ્ણનું નામ આપે, દરેક ઘરમાં રહેલા કલ્મશોમાંથી બહાર નીકળવાનો રસ્તો આપે. આવા જે સંન્યાસી હોય, જે સતત પરિભ્રમણ કરતા હોય અલગ અલગ જગ્યાએ, જેની પાસે એક ક્ષણ માટેનો સમય ન હોય, પોતાના જમવા માટેનો સમય ન હોય, સુવા માટેનો સમય ન હોય, કારણ કે આ પૃથ્વી ઉપરના રહેલા બધે જેટલા પણ જીવો છે, બરાબર, એના ઉપર એની કૃપા દ્રષ્ટિ કરવા માટે સતત ફરી રહ્યા હોય છે. અમારા આચાર્ય ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય શ્રી પ્રભુપાદ માત્ર 1-1.5 કલાક સુતા હતા રાત્રે, આખી રાત જાગીને પુસ્તકો લખ્યા છે. 10 વર્ષની અંદર પ્રભુપાદે 84 જેટલા બુક્સ લખ્યા છે, બરાબર. આજે પણ IIM, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, બરાબર, ભારતની ખ્યાતનામ સંસ્થાઓમાં પ્રભુપાદનું જીવન ચરિત્ર ભણાવવામાં આવે છે. લોકો એના ઉપર રિસર્ચ કરી રહ્યા છે કે આ વ્યક્તિ દ્વારા 10 વર્ષની અંદર કેવી રીતના થઈ શકે. 10 વર્ષની અંદર 108 મંદિર, 10,000 કરતા વધારે શિષ્યો,
84 કરતા વધારે બુક્સ લખવી, ભાગવતમના 18,000 શ્લોક, ચૈતન્ય ચરિતામૃતના 11,555 શ્લોક, શ્રીમદ ભગવદ ગીતાના 700 શ્લોક અને બીજી અગણિત બુકો ઉપર એના ભાષ્ય, તાત્પર્ય, વેદો, ઉપનિષદો, પુરાણોનું રીડિંગ કઈ રીતના કોઈ કરી શકે? 10 વર્ષની અંદર આટલું કેમ આપી શકે? આને કહેવાય સાચા સંન્યાસી, આને કહેવાય સાચા યોગી, જેની પાસે ક્ષણ માટેનો સમય નથી. તો આવા સંન્યાસી યોગીઓ, એના માટે આપણા ગૃહસ્થોએ એનો પાલન કરવાની આપણી જવાબદારી છે. આપણે એટલા માટે ભગવાન કહે છે સાચો યોગી, સાચો સંન્યાસી કોણ છે? બરાબર. યોગનો અલ્ટિમેટલી ગોલ છે મનને કંટ્રોલ કરવું. એટલે ભગવાન મનનું મહત્વ સમજાવે છે આગળના બધા શ્લોકોમાં. ભગવાન કહે છે મનુષ્ય મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ, પોતાનું પતન થવા ના દેવું જોઈએ. મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. મન આપણો મિત્ર છે. જેનું મન દ્રઢ હોય, જેનો ડિટર્મિનેશન પાવર સારો હોય, એ વ્યક્તિ કોઈ પણ જીવનની કપરી પરિસ્થિતિમાંથી બહાર નીકળી જાય છે. અને જેનું મન નબળું છે, જેનો ડિટર્મિનેશન પાવર નબળો છે, જીવનની સામાન્ય પરિસ્થિતિની અંદર ટેન્શન, ડિપ્રેશનનો શિકાર થાય છે, ઊંઘની ગોળીઓનો શિકાર થાય છે અને છેલ્લે સુસાઇડ કરે છે. આપણે સમાજની અંદર જોઈ રહ્યા છીએ. બરાબર. અઘરામાં અઘરી બીમારી, કેન્સર જેવી બીમારીમાંથી પણ જેનું મન મક્કમ હોય એ વ્યક્તિ બહાર નીકળી શકે છે, સારું જીવન જીવી શકે છે. અને જેનું મન નબળું છે એ સામાન્ય બીમારીને, આપણે કોરોનામાં આ દ્રશ્ય આપણી સામે જોયું છે. મનના જે નબળા લોકો હતા એ કોરોનાનો રિપોર્ટ પોઝિટિવ આવતા ત્યાં કાપતા હતા થરથર. અને એ ચિંતામાં અડધા જતા રહ્યા. ચિંતામાં અડધાનું બીપી વધી ગયું અને ઘણા બધા પ્રોબ્લેમ થયા અને ટેન્શનમાં જતા રહ્યા. ઘણા એવા હતા લોકો, ઘણા મોટી ઉંમરના દાદા હતા ગામડાના, કે જેનો ડિટર્મિનેશન પાવર સારો હતો, જેનું મન મક્કમ હતું, આજે જીવી રહ્યા છે. બરાબર. કેટલી વાર કોઈ પોઝિટિવ થઈ ગયા અને પોતાને ખબર નથી, કે આવે ને જાય, મન મક્કમ. બરાબર. તો મન એટલો મોટો આપણો શત્રુ છે, મન આપણું મૃત્યુ કરાવી શકે છે. જોયું છે ને, ઘણા બધાને હાર્ટ એટેક આવી જાય છે. હાર્ટ એટેક ચિંતા, ઉપાધિ, ટેન્શનમાં. બરાબર. મન, તો આ મનને કંટ્રોલ કરવાની જે પદ્ધતિ યોગ, તો યોગ દ્વારા આપણે ભગવાન તરફ જઈ શકીએ. અને ભોગ, યોગ અને ભોગનો તફાવત છે. ભોગ દ્વારા ભગવાનથી વિપરીત દિશામાં આપણી ગતિ થાય છે. અષ્ટાંગ યોગની અંદર 8 અંગ છે. કયા 8 અંગ છે? બોલી જાવ નામ, ચાલો. 8 અંગના નામ બોલો. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. જી બોલ. આ તો આપણે પહેલેથી ભણીએ ને. બોલો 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 બોલો. બોલવું એને હજી બોલી જાવ, કઈ વાંધો નથી. ઓકે. તો 8 અંગ છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. હવે એમને ભગવદ ગીતા વાંચવું જોઈએ આ અધ્યાય, અને ગોતીને મને બતાવો કયા શ્લોકની અંદર યમ આપ્યું છે અને કયા શ્લોકની અંદર નિયમ આપ્યું છે. ગોતો તો મળશે નહીં. બરાબર. પણ આ કોર્સ એટલો સરસ ડિઝાઇન કરવામાં આવ્યો. જેમ કે તમે એમને ભગવદ ગીતા તમારી રીતના વાંચી હશે તો તમને ક્યારેય પહેલા ચેપ્ટર ની અંદર અર્જુનના યુદ્ધ ના કરવાના 4 કારણો તમે ગોતી નહીં શક્યા હોય. કે એની અંદર કરુણા છે. બરાબર. કોઈ આનંદ નથી. બરાબર. આ તો આપને મળ્યું છે. આપણી રીતના ભગવદ ગીતા અત્યાર સુધી આપણે વાંચી, આવું આ રીતના આપણે વાંચી શક્યા નથી? વાંચી શકીએ. એમ આ અધ્યાય તમે વાંચી જુઓ, તમારી રીતના મને કહો કે કયો શ્લોકમાં યમ છે, નિયમ છે, આસન છે, પ્રાણાયામ છે, પ્રત્યાહાર છે, ધારણા, ધ્યાન, સમાધિ. 8 અંગ ભગવાને આ અધ્યાયની અંદર આપ્યા છે. ગોતી જો, મળશે નહીં. એટલા માટે ભગવદ ગીતાનું સ્વ અધ્યયન સાથે સાથે શ્રવણનું બહુ મહત્વ છે. અને શ્રવણ ક્યાંથી કરવું જોઈએ? તો ભગવાને પેલા 4થા અધ્યાયની અંદર કહ્યું. ક્યાં? તો કે એવમ પરંપરા પ્રાપ્તિમ ઇમમ રાજર્ષયો વિદુ. જે પરંપરામાં આવતા હોય, 4 પરંપરામાં આવનારા અધિકારી પુરુષ પાસેથી સાંભળવું. ગમે ત્યાંથી સાંભળવું નહીં. બરાબર. આપણે ક્યાંય પણ સાંભળીએ પેલો પ્રશ્ન થવો જોઈએ કે તમારા ગુરુ કોણ, એના ગુરુ કોણ, એના ગુરુ કોણ, 4 માંથી કઈ પરંપરા? શું એ પરંપરા કૃષ્ણ સાથે કનેક્ટ થાય છે? ભગવાન સાથે કનેક્ટ થાય છે? બ્રહ્માજી સાથે, લક્ષ્મીજી સાથે, શિવજી સાથે, 4 કુમાર સાથે કનેક્શન બને છે? તો જ એ ઓરિજિનલ પરંપરા છે. નહીતર એ સંપ્રદાય નથી. એ કોઈ વ્યક્તિ દ્વારા બનાવેલો એક મત છે. બરાબર. અને કોઈ વ્યક્તિ છે એ ક્યારે પૂર્ણ વિશે જ્ઞાન ના આપી શકે, કારણ કે વ્યક્તિ પોતે અપૂર્ણ છે. આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે, તો અપૂર્ણ ઇન્દ્રિય દ્વારા પૂર્ણનું જ્ઞાન તમે આપી શકતા નથી. પૂર્ણનું જ્ઞાન પૂર્ણ દ્વારા પ્રાપ્ત થાય. ભગવાન પૂર્ણ છે તો એના દ્વારા જ્ઞાન પ્રાપ્ત થાય. વેદ વ્યાસજી દ્વારા જ્ઞાન પ્રાપ્ત થાય પૂર્ણ, અને એ કન્ટિન્યુટીમાં આવે તો જ એ જ્ઞાન પૂર્ણ કહેવાય. કોઈ વ્યક્તિ જયારે જ્ઞાન આપે તો જ્ઞાન અપૂર્ણ છે હંમેશા. એવું જ્ઞાન ક્યારે લેવું નહીં. તો આજે જો તમે આ અધ્યાયની અંદર 8 અંગની ચર્ચા છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ.
બરાબર. તો હવે તમે શ્લોક નંબર લખતા જાઓ, અથવા તમારી પાસે બુક હોય તો ત્યાં લખી નાખવું કે ભાઈ આ 6થા અધ્યાયનો 10મો શ્લોક છે, યમ વિશે આપણને સમજાવે છે ભગવાન. 6થા અધ્યાયના 10મા શ્લોકમાં યમ. યમ એટલે શું? યમ એટલે એક્સટર્નલ ડિસિપ્લિન. એક્સટર્નલ ડિસિપ્લિન, બરાબર. નાવું, સ્નાન કરવું, કપડા કેવા પહેરવા જોઈએ, તિલક કરવું જોઈએ, શું શિસ્ત રાખવી જોઈએ, આ બધું એક્સટર્નલ ડિસિપ્લિન ની અંદર યમ ની અંદર આવે. હવે યમ આપણને એમ થાય કે આપણે યોગ કરીએ છીએ અને અમે યોગ કરશું. આજકાલ તો તમે બરાબર ગમે એની ઘરે જાઓ તો એની ઘરે યોગા મેટ તો બરાબર ફેશન થઈ ગઈ છે, લોકો યોગા મેટ રાખે, બરાબર. તો ખરેખર યોગ એટલે શું? યોગમાં પેલું પગથિયું છે યમ. અને યમનું પેલી રિક્વાયરમેન્ટ શું છે? તો કે તેને એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ. તમે વાંચો 6થો અધ્યાયનો 10મો શ્લોક, યમ છે. અને ભગવાન ત્યાં કહે છે કે એકાંત સ્થળે એકલા. ઇઝ ઇટ પોસિબલ કળિયુગની અંદર એકાંત સ્થળે ને એકલું જતું રહેવું, ઘર પરિવાર પત્ની બાળકો છોડી અને જતું રહેવાનું? જો અષ્ટાંગ યોગમાં તો જ તમે આગળ વધી શકો છો કે તમે એકાંત સ્થળે એકલા જતા રહ્યો બધું છોડીને. પહેલી રિક્વાયરમેન્ટ છે યમ. પહેલાના સમયમાં એકચ્યુઅલી આ ધ્યાન અષ્ટાંગ યોગ એ જે યુગ ધર્મ હતો, કયા યુગનો? સતયુગનો. ભગવાને 4 યુગ અને 4 યુગના યુગ ધર્મ આપ્યા છે. સતયુગનો યુગ ધર્મ હતો ધ્યાન, ત્રેતા યુગનો યુગ ધર્મ હતો યજ્ઞ, દ્વાપર યુગનો યુગ ધર્મ હતો પરિચર્યા, ભગવાનની વિગ્રહ સેવા, અને કળિયુગનો યુગ ધર્મ છે કલો તદ હરિ કીર્તના. શ્રીમદ ભાગવતમ ની અંદર વેદવ્યાસજી સુખદેવજી લખે છે, શ્લોક છે, કૃત્ય યજ્ઞામ તો વિષ્ણુ, બરાબર. ત્રેતાયામ યજતો મખે, દ્વાપરે પરિચર્યા, કલો તદ હરિ કીર્તના, બરાબર. તો 4 યુગ, 4 યુગના યુગ ધર્મ. તો હવે એટલું તો ખબર પડી ગઈ કે અષ્ટાંગ યોગ છે, જે ધ્યાન યોગ છે, આ યુગનો યુગ ધર્મ નથી. આ સતયુગનો યુગ ધર્મ હતો. કારણ કે એ સમયે વાતાવરણ અનુકૂળ હતું. ગુરુકુળમાં એ મુજબનું શિક્ષણ પ્રાપ્ત થતું હતું. હિંસક પશુઓથી કઈ રીતના રક્ષણ મેળવવું, ફળ ફૂલ ખાઈને પણ કેવી રીતના જીવી શકવું, એનું ગાઈડન્સ ત્યારે મળતું હતું. હવે આજે આપણે એક દિવસ શાકમાં મીઠું ઓછું પડી ગયું હોય તો આપણે જમતા નથી, આપણે થાળીનો ઘા કરી દઈએ છીએ તરત, મીઠું ભૂલી ગઈ છું આજ તો, બરાબર. તો આવી માઇન્ડસેટ સાથે તમે કોઈ દિવસ યોગ કરી શકતા નથી અથવા ધ્યાન કરી શકતા નથી. તો એકાંત સ્થળે એકલું જવું એ કળિયુગની અંદર પહેલું સ્ટેપ જ ઇમ્પોસિબલ છે. હવે 16 અને 17 બે શ્લોક છે, નિયમ છે. નિયમ એટલે ડોન્ટ, શું કરવાનું. પેલું યમ એટલે ડૂઝ અને નિયમ એટલે ડોન્ટ, શું નથી કરવાનું, ખાસ ઈ ધ્યાન રાખવાનું છે. તો જે મનુષ્ય અતિશય આહાર લેતો હોય અથવા બિલકુલ આહાર ન લેતો હોય એ યોગી ના બની શકે. અતિશય જે ઊંઘ લેતો હોય અથવા જે પૂરી ઊંઘ નથી લેતો યોગી ના બની શકે. ભગવાને કહી દીધું અહીંયા. આહાર, વિહાર, નિંદ્રા અને કાર્ય કરવા, 4 વસ્તુમાં એની આદત નિયમિત હોવી જોઈએ. હવે આજે તો આપણે રાત્રે 12 વાગે પંજાબી હોટલમાં આપણે પંજાબી ખાતા હોય, પીઝા ખાતા હોય, બરાબર. સવારે આપણે ઉઠવાના ટાઈમ 9 વાગ્યાના હોય, 9 વાગે ઉઠી યોગા મેટ લઈ અને આપણે બાલ્કનીમાં જતું રહેવાનું, ત્યાં આપણે યોગ કરીએ છીએ. મમ્મીને કઈ ચા મૂકજે મારા માટે. ઇઝ ઇટ પોસિબલ? આ યોગા છે? જે લોકો રાત્રે 12 વાગે ચાઇનીઝ, પિઝા, બરાબર આ બધું ખાતા હોય અને સવારે 9 વાગે ઉઠતા હોય એ યોગ કરી શકે? કારણ કે પેલી રિક્વાયરમેન્ટ તો એકાંતમાં જવું એ ના થાય. બીજું તો કે અતિશય આહાર લે છે. હવે આપણે તો પેલા કેટલું જમવું કોણ નક્કી કરશે? તો કે આપણી જે પ્લેટમાં શું મેનુ છે એના ઉપર ડિપેન્ડ કરે. મેનુ જો ભાવતું હોય તો અહીંયા સુધી આપણે જમવાનું છે, બરાબર. ના ભાવતું હોય તો કે તો ઉપવાસ. આજ ઉપવાસ કર્યો છે કે ને આજ એકાદશી છે? મેં બરાબર ને રિમાઇન્ડર આવ્યું હતું ને. અત્યારે તો 12 વાગ્યા સુધી નિર્જલા છે. ગઈકાલે આપણે થોડી કન્ફ્યુઝન હતી, ચર્ચા આપણે કરતા હતા, પણ આપણે બીજા વૈષ્ણવ અને સેન્ટ્રલમાં પૂછ્યું તો આજે જ બપોર સુધી દ્વાદશીના બરાબર ઉપવાસ, નિર્જલા, અને દ્વાદશી પછી એકાદશી કન્ટિન્યુ. આ રીતના આપણને ગાઈડન્સ પ્રાપ્ત થયું છે. જે લોકો એકાદશી બરાબર અત્યારે જે કઈ જમ્યા ના હોય તો કન્ટિન્યુ રાખજો, એકાદશીના વ્રત કરજો ખાસ, બરાબર. કારણ કે આ બધા પ્રેક્ટિકલ છે. જો તમે અહીંયા આવીને સાંભળો તો છો, શ્રવણ કરો છો આ ક્લાસમાં આવીને, પણ ખરા અર્થમાં શ્રવણ કોને કહેવાય ખબર છે? શ્રવણ છે એ ખાલી સાંભળવું એને શ્રવણ નથી કહેવાતું. શાસ્ત્રની અંદર શ્રવણના 3 પાસા કીધા છે. પેલું તો સાંભળવું, તમે આવો છો. બીજું આ સાંભળીને તમે એનું ચિંતન કરો, મનન કરો કે આજે પ્રભુજીએ શું વાત કરી આખો દિવસ. અને ત્રીજું એને પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારો. ત્યારે તમારું શ્રવણ પૂરું થયું કહેવાય. ધારો કે સિમ્પલ વસ્તુ હું અહીંથી તમને ગુલાબ જાંબુ બનાવવાની ટેકનિક શીખડાવતો હોય કે ભાઈ ગુલાબ જાંબુ આ રીતના બને, તમે સાંભળી તો લીધું, પછી ઘરે જઈને તમે વિચારો કે ભાઈ ગુલાબ જાંબુ કઈ રીતના બને, શું શું વસ્તુ જોઈએ, પછી વસ્તુ તમે એકઠી કરો ને ગુલાબ જાંબુ બનાવો, પછી તમે ખાવ તોય તમારું બરાબર શ્રવણ બરાબર ત્યાં પૂરું થયું.
કે પ્રભુજીએ છે. હવે ખાલી અહીં ગમે એટલું લેક્ચર આપો ગુલાબજાંબુ બનાવવાનું, તમે યાદે રાખી લ્યો તો એને શુષ્ક જ્ઞાન કહેવાય. ખાલી શુષ્ક જ્ઞાન, અને શુષ્ક જ્ઞાનથી ભગવાનની પ્રાપ્તિ થતી નથી. જીવનમાં કોઈ પરિવર્તન આવતું નથી. સમાજની અંદર હજારો લોકો તમને મળશે જેને ભગવદ્ ગીતાના શ્લોકો કંઠસ્થ છે, પોપટની જેમ બોલે છે. તમે શ્લોક નંબર આપો, બોલશે. કોઈ મતલબ નથી. એને પૂછો એ શ્લોક જીવનમાં ઉતાર્યો છે? ભગવદ્ ગીતામાં ભગવાને જે ઉપદેશો આપ્યા છે જીવનમાં ઉતારવાની કોશિશ કરી છે? એટલી જ કોશિશ, ભલે 100% ના થઈ શકે, એટલી જ કોશિશ ટ્રાય કરી છે, ગુરુના શરણે જવાની કોશિશ. તો આ કરવાથી શ્રવણ પૂરું થશે. તો આ બધા પ્રેક્ટિકલ છે. એકાદશીના વ્રત કરવા, જપ કરવું, ભગવાનને ભોગ લગાડવું. આ નહીં કરીએ તો એ શ્રવણ ના કહેવાય. તમે ખાલી શુષ્ક જ્ઞાન લેવા માટે આવી રહ્યા છો, અને શુષ્ક જ્ઞાનથી કંઈ થવાનું નથી. આજ સુધી કોઈનું થયું નથી, ઉદ્ધાર થવાનો નથી. માત્ર તમારી પાસે નોલેજ આવશે. તો નોલેજ તો ન્યૂઝપેપરમાં મળી જશે ને ભાઈ, બરાબર ને? ન્યૂઝપેપરમાં મળી જશે, ટીવી સિરિયલોમાં મળે. આ બધું નોલેજ ક્યાંયથી લઈ શકાય? એનો કોઈ મતલબ નથી શુષ્ક જ્ઞાનનો. ઓકે, તો આ પ્રેક્ટિકલ કરજો. આપણે નિયમ તરફ આગળ વધીએ. આહાર, વિહાર, નિંદ્રા, કાર્ય કરવાની આદતમાં આપણે સંયમિત રહેવું જોઈએ. ક્યાં ફરવા જવાનું છે, વિહાર, એના ઉપર પણ આપણો કંટ્રોલ હોવો જોઈએ. ગમે ત્યાં ફરવા ના જઈ શકાય, ગમે તે તમોગુણી જગ્યાએ ના જઈ. નિંદ્રા ક્યારે ને કેટલી કરવાની છે એના ઉપર આપણો કંટ્રોલ હોવો જોઈએ. આપણે તો હાથમાં મોબાઈલ આવે, બરાબર, તો ખબર જ ના પડે રાત્રે કેટલા વાગ્યા છે. 10 વાગ્યા છે, 11 વાગ્યા છે, 12 વાગ્યા છે. છેલ્લે તો મોબાઈલ આમ આપણે જોતા જોતા માથે પડી જાય તો 2 વાર આપણે પાછો ચાલુ કરીને જોતા હોય. એટલી નીંદર આવતી હોય રીલ્સ જોવામાં. આપણો તો નેઠો નથી. બરાબર, કાર્ય કરવાની આદત, કોઈ કંટ્રોલ નથી. જેટલી સેલરી વધારે આપે એટલું આપણે કાર્ય વધારે કરવા તૈયાર છીએ. 20,000 પગાર હોય ને 8 કલાક કામ કરતા હોય ને બોસ આવીને એમ કે કાલથી 30,000 પગાર આપીશ, 2 કલાક કામ વધારે કરવાનું છે. આપણે હા, કઈ વાંધો નહીં, 30,000 પગારમાં શું વાંધો? બોસ આવીને એમ કે ભાઈ 20,000 છે ને 50,000, બરાબર, આવતીકાલથી 50,000 પગાર અને તારે 12 કલાક કામ કરવાનું. હા, કઈ વાંધો નહીં. તો કાર્ય કરવાની આદતની અંદર આપણું નિયમન હોવું જોઈએ. શાસ્ત્રની અંદર કહ્યું છે 24 કલાકમાંથી 8 કલાક કામ કરવાના, કામની જગ્યાએ જવાના, 8 કલાક ખાવા પીવાના, ઊંઘવાના, સુવાના, બરાબર, દૈનિક ક્રિયાઓ માટેના 8 કલાક છે ભગવત પ્રાપ્તિ માટેના હોવા જોઈએ. આ ડિસ્ટ્રીબ્યુશન આપણું હોવું જોઈએ ગૃહસ્થોનું. એટલીસ્ટ આ તો મિનિમમ ક્રાઇટેરિયા છે. મિનિમમ 8 અવર્સ. પછી ધીમે ધીમે બાકીના 2 માંથી સમય કાઢતા કાઢતા આ 8 અવર્સ ને વધારવાનો છે. આપણો તો હજી આખા દિવસના અડધી કલાક, 2 કલાક જ માન થાય શરૂઆતમાં. તો વિચાર કરો, 8 કલાક આપણને કીધા છે આચાર્યોએ, બરાબર. તો આ થવું જોઈએ. ત્રીજું આસન, 11મો ને 12મો શ્લોક અને આગળ 13મો ને 14મો, આ બધા આસન માટેના શ્લોક છે. 4, બરાબર. હવે જો આપણે યોગમાં, આપણે ખરા અર્થમાં આ અધ્યાયના અંતે ભગવાન પોતે કહેશે કે અષ્ટાંગ યોગ ધ્યાન યોગમાં પડવાનું નથી, પણ આપણે આ જ અષ્ટાંગ યોગની આ જે પદ્ધતિ છે ને એને ભક્તિ યોગમાં કઈ રીતના એપ્લાય કરી શકાય ને એ આપણે શીખવાનું છે ખાસ. તો આસન, હવે આમ તમે જોવો તો ભક્તિ યોગની અંદર તમે બધું આ પાલન કરવાના જ છો, બરાબર. યમ એક્સટર્નલ ડિસિપ્લિન તમે રાખો છો, ઇન્ટરનલ ડિસિપ્લિન પણ તમે કરવાના છો બધું. અને આસન, તમે સવારે ચેન્ટિંગ કરો, જપ કરો તો આસન, એક પોઝિશનમાં બેસીને માળા કરો. તો આ બધું આ બધું અંદર છે. એટલે ભક્તિ યોગને કોમ્બો પેક કીધો છે. એની અંદર જ્ઞાન યોગ પણ છે, એની અંદર કર્મ યોગ પણ છે, એની અંદર હઠ યોગ પણ છે, એની અંદર ધ્યાન યોગ છે. બધું કમ્બાઈન છે. ભક્તિ કરો તેની અંદર બધું આવે, કારણ કે ગોલ ભક્તિ છે, બાકી બધા પગથિયા છે ત્યાં જવા માટેના. તો આસન કેવું હોવું જોઈએ? કુસા ઘાસ ઉપર, બરાબર, વૃક્ષચર્મ પાથરીને. આસન બહુ ઊંચું ન હોય, નીચું ન હોય, પવિત્ર જગ્યા હોય. હવે એ સમયમાં આપણે કહેવાય દંડલોકની ગાદી નહોતી મળતી, એટલે બીજા બધા ઓપ્શન એ સમય હતા કુશાઘાસ ને, કારણ કે એને પવિત્ર માનવામાં આવે છે. બાકી તમે લેવલ 2 માં આવશો તો થોડીક વિસ્તૃત ત્યાં ચર્ચા કરશું, શું કામ કુશાઘાસ ને મૃગચર્મ ને શું કામ, બરાબર. તો હવે આપણી પોઝિશન કેવી હોવી જોઈએ? શરીર, ગરદન, માથું એકદમ સીધું હોવું જોઈએ. દ્રષ્ટિના સ્થિર કરવાની છે, સંયમિત મનથી, ભય રહિત. અને હવે જે શબ્દ આવે છે એ બહુ મહત્વનો છે. વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત. વિષય જીવન એટલે જાતીય જીવનથી મુક્તિ હોવી જોઈએ. આપણે બધા તો ગૃહસ્થો છીએ, પત્ની છે, પતિ છે. જાતીય જીવનમાંથી સંપૂર્ણ રીતના કઈ રીતના આપણે મુક્ત હોઈ શકીએ? બરાબર, વેરી ડિફિકલ્ટ. એટલા માટે આ યોગની અંદર હવે આમ જોવા જાવ તો હવે આ વિષય જીવનથી પૂર્ણ રીતે મુક્ત કોણ હોય? સંન્યાસી હોય, જેને સંસાર છોડી દીધો હોય, એ હોય. એટલા માટે અષ્ટાંગ યોગ ને ધ્યાન યોગની સાધના એ સામાન્ય ગૃહસ્થો માટે નથી, જન સામાન્ય માટે નથી, કારણ કે પ્રેક્ટિકલી પોસિબલ નથી. અને પ્રાણાયામના 2 શ્લોક છે 5મા અધ્યાયમાં આવ્યા હતા, ત્યાંથી લીધા છે, કારણ કે ભગવાને ત્યાં શરૂઆત કરી છે, બરાબર. કે બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરી દ્રષ્ટિના 2 ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરવાની. શ્વાસ અને ઉચ્છ્વાસ,
એને કંટ્રોલમાં કરવાના. પ્રાણાયામ, બરાબર, બ્રીધિંગ એક્સરસાઇઝ છે. અને એના પછી આવે છે પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે ઇન્દ્રિયોને બહારના ઇન્દ્રિયો વિષયોમાંથી રોકી દેવાની. બરાબર, આ પ્રત્યાહારની વ્યાખ્યા. પ્રતિ આહાર, ઇન્દ્રિયોનો જે આહાર છે એનું પ્રતિ, એનું રોકી દેવાનો. ઇન્દ્રિયોનો આંખનો આહાર શું છે? સારું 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 જોવું, ટીવી જોવું, મોબાઈલ જોવું, બંધ કરવો એટલે એને પ્રત્યાહાર કહેવાય. તો પ્રત્યાહાર કરવો, તો એમાં સંયમનો અભ્યાસ કરવો પડશે. અને જ્યારે આવો સંયમ પ્રાપ્ત થશે, બરાબર, અને એવો યોગી છે કે આ ભૌતિક અસ્તિત્વ એનું પૂરું થશે ત્યારે ભગવત ધામ જતો રહેશે. બરાબર. અને પ્રત્યાહાર થશે, ઇન્દ્રિયોના વિષયો ઉપર કંટ્રોલ આવશે, ત્યારે તમારું ધારણા તમારી સામે પ્રકાશિત થશે. ધારણા એટલે તમે જેનું ધ્યાન કરવા માંગો છો એ વસ્તુ. બરાબર. તો ધારણા ત્યારે થશે તમારી. ધારણા છે એ એકાગ્રતા અથવા સમાધિનું શરૂઆતનું પગથિયું છે ધારણા. કારણ કે ધારણા પછી ધ્યાન આવે. ધ્યાનનો શરૂઆતનો તબક્કો એટલે ધારણા, અને સમાધિનું પહેલું પગથિયું એટલે ધારણા. બરાબર. તો અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે જ્યારે એનું મન સંયમિત થાય, ભૌતિક ઈચ્છાઓ એની બધી ત્યાં પૂરી થઈ જાય છે, અને પછી એનું ધ્યાન લાગે છે. ધારણ એક વખત નક્કી થયું, બરાબર, પછી એનું ધ્યાન લાગે છે. ધ્યાન લાગે તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે વાયુ રહી સ્થાનમાં દીવો અસ્થિર, હલતો નથી, બરાબર, એકદમ સ્ટેબલ રહે છે દીવો. એમ એનું મન એના ધારણની અંદર લાગી જાય છે, એને કહેવાય ધ્યાન. પણ આ અવસ્થાની અંદર પણ વિચલિત થવાની શક્યતા છે. બરાબર, તમે ફૂંક મારો તો દીવો ઓલાઈ જાય. એમ જયારે ધ્યાનમાં કોઈ બેઠો હોય તો બાહ્ય કોઈ ડિસ્ટર્બન્સ મળે તો એમાંથી ડિસ્ટર્બ થઈ જાય, ધ્યાનમાંથી બહાર નીકળી જાય. પણ આની જે એડવાન્સ લેવલની અવસ્થા છે એને કહેવાય સમાધિ. બરાબર, એ છેલ્લું. હવે આ સમાધિની અવસ્થામાં બાહ્ય કારણો એને વિચલિત કરી શકતા નથી. તો આ રીતના યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. તો સાચી સમાધિની વ્યાખ્યા શું છે? ભગવાન એ સમજાવે છે કે જે મનુષ્યનું મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ ગયું હોય છે, શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે કે હું કોણ છું, એને અંદર જ આનંદ માણી શકે છે. યોગીઓને બહાર આનંદ લેવા જવાની જરૂર પડવી જોઈએ નહીં. આપણે બધા તો રવિવારની રાહ જોઈએ છે, ક્યારે રવિવાર આવે ને ક્યારે ફરવા જાય. આપણે બહાર આનંદની શોધ કરીએ છીએ. જયારે ભગવાનના ભક્તો છે હાથમાં માળા લઈને એક જગ્યાએ બેસે એટલે એને ત્યાં આનંદ પ્રાપ્ત થાય છે. ભગવાનની લીલાઓનું ચિંતન સ્મરણ કરે એમાં આનંદ પ્રાપ્ત થાય છે, અને બહાર આનંદ શોધવાની જરૂર હોતી નથી. અને આ જે આનંદ અવસ્થામાં છે મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો પ્રાપ્ત કરે છે. દિવ્ય ઇન્દ્રિયો, આંખ બંધ કરે ત્યારે ભગવાનના દર્શન થાય છે દિવ્ય ઇન્દ્રિયો દ્વારા, અને એનાથી જે એને અપાર દિવ્ય સુખ છે પ્રાપ્ત થાય છે. અને હવે જયારે આ પ્રાપ્ત થઈ જાય તો એ વ્યક્તિ કદાપી સત્યથી જુદો પડતો નથી. આવા વ્યક્તિને તમે ગમે તે પછી કહો એ કૃષ્ણથી જુદો ના પડે. સત્ય એટલે પરમ સત્ય ધીમહિ, કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ નો શ્લોક પહેલો છે, સ્કંદ પહેલો, અધ્યાય પહેલો. સત્ય, પરમ સત્ય કોણ છે? કૃષ્ણ. આનાથી જુદો પડતો નથી. અને ક્યારેય જો આ સુખની કોઈને પ્રાપ્તિ થઈ જાય તો એને ખબર પડી જાય કે આનાથી મોટો કોઈ લાભ નથી. નરસિંહ મહેતા, સંત તુકારામ, ગોરા કુંભાર, મીરાબાઈ, બરાબર ને, મેરો તો ગિરધર ગોપાલ દૂસરાના, કોઈ પોતે રાજકુમારી હતા. રાજકુમારી, આપણાથી 100 વારનું મકાન ના છૂટે, એ રાજકુમારી હતા. બરાબર ને. જાહો જલાલી માં એનું જીવન વ્યતીત થઈ શકતું હતું જો એને ધાર્યું હોત તો. બરાબર, રાજકુમારી એટલે વિચાર કરો, પછી તો રાણી બનીને ગયા. રાણી પાસે શું ના હોય વૈભવો, પણ એને બહાર કે આનંદ શોધવા જવાની જરૂર નથી. એને ભગવાનમાં જેટલો આનંદ પ્રાપ્ત થાય છે. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત નથી થતો. પછી જીવનમાં ગમે તે તકલીફ આવે. મીરાબાઈને શું શું તકલીફો નથી આવી, કુંતી મહારાણીને શું તકલીફો નથી આવી. નરસિંહ મહેતાનો નાનો એવો પુત્ર શામળદાસનું મૃત્યુ થઈ જાય છે, પોતાની પત્ની પણ છોડીને જતી રહે છે. બરાબર ને. નરસિંહ મહેતા. ગોરા કુંભારની આપણે વાત કરીએ છીએ, પગની અંદર પોતાનો પુત્ર બરાબર કચડાઈ જાય છે. આપણા જેવાને ભક્તિ કરતા કરતા સારો એવો તાવ આવી જાય ને કે એમાંથી આપણે કહેવાય કે 15 દી બહાર ના નીકળી શકીએ ને, આપણી ભક્તિ ડગમગી જાય. ભગવાન આખા ગામમાં કોઈ ના મળ્યો તને તાવ ઉડાવવા માટે. હું જતો આટલા ટાઈમથી માળા કરું, મંગલા આરતી કરું, ભક્તિ કરું, મને તાવ આવ્યો, આ તારી માળા. આ આપણું લેવલ છે. ત્યારે ભગવાનના ભક્તો હોય એ મોટામાં મોટી વિપત્તિઓમાં પણ વિચલિત થતા નથી. ખરેખર આ સમાધિની અવસ્થા છે. નરસિંહ મહેતા, ગોરા કુંભાર, મીરાબાઈ, શીલ પ્રભુપાદજી કેટલી વખત રાધા માધવ ગાતા હોય આંખમાંથી અશ્રુ. બરાબર. ભગવાનના ભક્તો છે, સામાન્ય લોકોની વચ્ચે આ એના ભાવ પ્રગટ કરતા નથી, કારણ કે આપણે સમજી નથી શકતા એટલા માટે. આ ઓરિજિનલ સમાધિની અવસ્થા. નરસિંહ મહેતા ખબર છે ને, કેદાર રાગ વગાડે, ભગવાન દ્વારકાથી દોટ મૂકે. પિતાજીનું શ્રાદ્ધ છે ઘરે,
નરસિંહ મહેતા ઘી લેવા ગયા છે, ઓલા કે ભાઈ ભજન ગાવ તો ઘી આપું, બરાબર. સ્ટોરી તો બહુ લાંબી છે, એમાં પાછી 1 કલાક જતી રહી, બરાબર. અહીંયા તો પછી કેવાય ભજન ચાલુ થયું અને વાહ ભગવાન ચિંતા કરે છે કે આને ભજન ચાલુ કર્યું, ઘરે બધા મહેમાન છે, જમવાનો ટાઈમ થયો ને આ તો ભજનમાંથી બહાર નથી નીકળતા, આ સમાધિની અવસ્થા છે, બરાબર. તો આ ખરેખર સમાધિની અવસ્થા છે જે સર્વ દુઃખોમાંથી સમાધિ એટલે એવું નહીં કે હિમાલયમાં જઈને બેસી જાય ને ઓમ, એ સમાધિ નથી. સમાધિનો સાચો અર્થ અહીંયા આપ્યો છે. સમાધિ કોઈ પણ જગ્યાએ કોઈ પણ અવસ્થામાં સમાધિ પ્રાપ્ત થઈ શકે. જ્યારે કોઈ વ્યક્તિ સતત ભગવાન શ્રી કૃષ્ણનું ચિંતન કરતો હોય, મનન કરતો હોય, 24 કલાકમાં એક ક્ષણ માટે પણ કૃષ્ણથી જુદો ના પડે, બાહ્ય દેખાવે તમને એવું લાગે કે આ કામ કરે, ઓલું કામ કરે, આ કામ કરે, ઓલું કામ કરે, બાહ્ય ઇન્ટરનલી એની ચેતના સતત કૃષ્ણમાં હોય, આને સમાધિ કહેવાય છે, બરાબર. તો હવે આ બધી ચર્ચાઓ ભગવાન સાથે અર્જુનની થઈ અને અર્જુન ઘણા બધા એમ કે અમે યોગ કરશું, બરાબર. અમારા આચાર્ય પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કળિયુગમાં કોઈ આ પ્રયત્ન કરવો નહીં, અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, હઠ યોગનો પ્રયત્ન પણ કરવો નહીં. શું કામ? તો આપણને એમ થાય તો શું કામ આપ્યું હશે શાસ્ત્રની અંદર? પતંજલિ યોગ સૂત્રમાં બહુ બધું લખ્યું છે, શું કામ લખ્યું છે? બરાબર, કરવાનું નથી તો, બરાબર. ત્યારે આચાર્ય આપણને સમજાવે, શાસ્ત્રની અંદર બધું આપ્યું હોય, વેદની અંદર 3 વિભાગ છે, બરાબર. એમાં કર્મકાંડ છે, જ્ઞાનકાંડ છે, ઉપાસના કાંડ છે, બધું છે. અલગ અલગ દેવી દેવતાઓની ઉપાસના છે, ભૈરવની ઉપાસના છે, મહાકાલની ઉપાસના છે, ભગવાન વિષ્ણુની પણ ઉપાસના છે વેદોની અંદર, બધું છે. કરવાનું શું છે? કોણ શીખડાવશે? બધું એક કરવાનું છે ના, વ્યક્તિની બરાબર લેવલ કયું છે અને કયો સમય ચાલી રહ્યો છે. એટલે જ્યારે આચાર્ય આવે એ જે તે સમયને આધીન આપણને શાસ્ત્ર સમજાવે અને એ સમયને અનુકૂળ જે હોય એ વસ્તુ આપણને કરવાની કહે. એટલે આપણને આચાર્ય કહે છે શાસ્ત્રમાં લખ્યું છે પણ કળિયુગનો યુગ ધર્મ આ નથી. ભાગવતમની અંદર બહુ ક્લિયરલી આપ્યું છે. અને સ્વયં આયા અર્જુન પૂછે છે ભગવાનને, એ મધુસૂદન તમે જે યોગ પદ્ધતિ વર્ણવી છે મને અવ્યવહારુ લાગે. વિચાર કરો, અર્જુન એમ કે છે કે અવ્યવહારુ, આ પ્રેક્ટિકલ નથી, આને નભાવી ના શકાય, કારણ કે મન તો બહુ ચંચળ છે. તો અર્જુનનું મન ચંચળ છે, અર્જુનનું મન અસ્થિર થાય છે. શું લાગે છે? અર્જુનનું મન તો દરેક ક્ષણે કૃષ્ણમાં લાગેલું છે. અર્જુન માટે યોગ કરવો બહુ મોટી વાત નથી, અર્જુને ઓલરેડી કરેલો છે. જયારે અજ્ઞાતવાસની અંદર હતા ને, બરાબર, ભગવાને કીધું તું બરાબર તમે યોગ સાધના કરો અને ભગવાન શિવજી પ્રસન્ન થશે. શિવજી પ્રસન્ન થયા હતા, પશુપતાસ્ત્ર આપ્યું હતું. અર્જુન માટે અઘરું નથી, કારણ કે એનું એજ્યુકેશન ગુરુકુળમાં થયું હતું, બરાબર. અને અર્જુનનું આપણે ગ્લોરિફિકેશન જોયું છે. દ્રોણ, બરાબર, ગુરુ દ્રોણના સર્વશ્રેષ્ઠ શિષ્ય હતા. ગુરુ દ્રોણે કીધું કે ભાઈ શું દેખાય છે? બરાબર, તો કે પક્ષીની આંખ દેખાય છે. પક્ષીની આ બીજા બધાને પૂછ્યું તો કે ભાઈ મને પહાડ દેખાય છે, મને પોપટ દેખાય છે, મને મોર દેખાય છે. અર્જુન કે મારો ગોલ ફિક્સ છે, શું? પક્ષીની આંખ દેખાય છે. આ એ અર્જુન છે. નીચે જો એનો ઉપર કહેવાય માછલીની આંખ વીંધી દીધી હતી, બરાબર. તો હજારો એવા એક્ઝામ્પલ છે શાસ્ત્રની અંદર પાંડવોના અને અર્જુનના કે સંપૂર્ણપણે સ્ટેબલ હતા માઇન્ડથી, કોઈ એનું અસ્થિર માઇન્ડ નહોતું. અર્જુનનું યુદ્ધ થયું હતું ભગવાન શિવજી સાથે, મહાદેવ સાથે. તમને બધાને ખ્યાલ છે ને, શિવજી છે શિકારી બનીને આવ્યા, બરાબર. ઓલું જે જંગલી ડુક્કર હતું બધાને હેરાન કરતું હતું, અર્જુને તીર છોડ્યું, શિવજીએ તીર છોડ્યું, બેના તીર લાગ્યા. અર્જુન કે મેં માર્યું છે, શિવજી કે મેં માર્યું છે, બરાબર. શિવજી કેમ? ચાલો એ કે બબે હાથ થઈ જાય, જોઈ લઈએ બરાબર કોનું તીર ત્યાં પહોંચે. ઘમાસાણ યુદ્ધ થાય છે અર્જુન અને ભગવાન મહાદેવ વચ્ચે, અને મહાદેવ પ્રસન્ન થાય છે બરાબર આના અર્જુનથી, પશુપતાસ્ત્ર આપે છે. આ એ અર્જુન છે. તો એનું મન ચંચળ હોય, બરાબર. જેના મન ચંચળ હોય એના ઉપર શિવજી પ્રસન્ન થઈ જાય? ઇઝ ઇટ પોસિબલ? ઇન્દ્ર, વરુણ આદિ દેવતાઓ એને સાક્ષાત દર્શન આપી શકે? ના, બરાબર. આ એ અર્જુન છે, ભગવાન સાથે સાક્ષાત અવતરિત થયા હતા નર નારાયણ સ્વરૂપે, બરાબર. તો અર્જુન નું મન બિલકુલ વિચલિત નથી. અર્જુન તો સ્વર્ગમાં ગયા હતા. જયારે ઇન્દ્રદેવ ઉપર આક્રમણ થયું ને સ્વર્ગમાં, ત્યારે ઇન્દ્ર અર્જુનને લેવા આવ્યા હતા. યક્ષોનો હુમલો થયો હતો સ્વર્ગમાં, તો અર્જુન ત્યાં ગયા હતા અને યક્ષોના હુમલાથી સ્વર્ગને મુક્ત કર્યું હતું. તો ત્યાં ઉર્વશી નામની એક સ્વરૂપવાન, તમને ખબર, તમે લોકો નામ તો સાંભળ્યું છે, ઉર્વશી, મેનકા, આ બધી અપ્સરાઓ. તો ઉર્વશી, બરાબર, અર્જુનથી ખૂબ આકર્ષાઈ ગયા, એટ્રેક્ટ થઈ ગયા, બરાબર. તો હવે ત્યાં તો ક્યાં અર્જુનના પત્ની કે કોઈ હતા, બરાબર. અને વ્યક્તિનું ચરિત્ર છે ને એકાંતમાં જ ખબર પડે. જયારે આજુબાજુમાં કોઈ ન હોય ને ત્યારે નક્કી કરી લેવું કે આપણે શું કરીએ છીએ, આપણે કેટલામાં છીએ. સત્વગુણમાં, રજોગુણમાં, તમોગુણમાં કોઈ ના હોય ને
બાકી બધા હોય ત્યારે તો આપણે સારું સારું જ વર્તન કરવાના ને, તિલક હોય, ધોતી કુર્તો હોય, સરસ હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી બધું ચાલતું હોય. એકાંતમાં શું ચાલે છે, દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તો કોઈ નહોતું. જયારે ઉર્વશી અર્જુન પાસે આવ્યા, અર્જુનને કહ્યું કે ભાઈ મને તો તમે ગમો છો, મારે તમારી સાથે સહવાસ કરવો છે. અર્જુને કીધું કે નહીં, તમે તો મારી માં સમાન છો, બરાબર ને, હું વિચારી પણ ના શકું, ઇમ્પોસિબલ. બાકી કોણ જોવા વાળું હતું? અર્જુનનું મન એટલું બધું સ્ટેબલ છે. મોટા મોટા ઋષિઓ હોય ને, વિશ્વામિત્ર છે એ, બરાબર ને, ખબર છે મેનકા જે આવ્યા તો એ ડૂબી ગયા હતા, વિશ્વામિત્ર. અને અર્જુન છે એ સ્ટેબલ છે ઉર્વશીની સામે. આ એ અર્જુનની વાત કરી રહ્યા છે. અર્જુન એમ કે છે કે ભગવાન મારાથી નહીં થાય. અર્જુન થી નહીં થાય એવું નહીં, આપણાથી નહીં થાય. અર્જુન આપણને રિપ્રેઝન્ટ કરે છે, તમને ને મને, કે ભાઈ આ જન સામાન્ય લોકોથી નહીં થાય. પ્રભુ કલયુગ આવી રહ્યો છે, દ્વાપર પૂરો થયો, કલયુગ આવશે ને, કલયુગના લોકોથી નહીં થાય. તમે જે સમજાવો છો યમ નિયમ આસન. અર્જુન કહે છે ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ તસ્યા અહમ નિગ્રહમ મન્ય વાયુ રીવ સુદુષ્કરમ. ભગવાન તમે કહેતા હોય તો વાયુને રોકી દઉં. અર્જુન બરાબર એટલા બધા શક્તિશાળી હતા કે વાયુને પણ કંટ્રોલ કરવા માટેની શક્તિ ધરાવતા હતા. મનને કંટ્રોલ કરવું એના માટે કઈ અઘરું નહોતું. પણ એ ખાલી કહે છે કે મન ચંચળ છે, ઉચ્છ્રલન છે, દુરાગ્રાહી છે, અત્યંત બળવાન છે, હું વશમાં નહીં રાખી શકું, મારાથી તો નહીં થાય. શું કરવાનું? ત્યારે ભગવાન જવાબ આપે છે કે અર્જુન તારી વાત સાચી છે. અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહ ચલમ. તારી વાત સાચી છે, મનને કંટ્રોલ કરવું વેરી ડિફિકલ્ટ. ભગવાન તો સોલ્યુશન શું? ભગવાન કે અભ્યાસ એને તો કંતેય વૈરાગ્ય ચગુહ્યત. અભ્યાસ કરો. રોજ સવારે એક માળાથી શરૂઆત કરો ને. એક માળા, એક માળા, એક માળા, બે માળા, બે માળા, 3 માળા. ઇસ્કોનના ભક્તો રોજ 16 માળા કરે છે. કેટલા લોકોને અત્યારે થઈ ગઈ છે 16 માળા? હાથ ઊંચો કરવો જોઈએ. 9 વાગવા આવ્યા, સવારે મંગળા આરતીમાં ઉઠ્યા હોય, અત્યાર સુધીમાં 16 રાઉન્ડ કેટલા લોકોને કમ્પ્લીટ થઈ ગયા છે? કયો 16 માળા કરવી એટલે કર્મી લોકોથી ના થાય. બહુ અઘરી વસ્તુ છે. હું તમને કહું, એક જગ્યાએ અડધી કલાક બેસીને 4 માળા કરવી, એમાંય કીડિયું ચડે આપણાથી, એમાંય કીડિયું ચડે, બરાબર. જયારે બ્રહ્મ મુહૂર્ત ની અંદર 16 માળા થઈ જાય છે. કેટલા બધા લોકો છે, જો હાથ બરાબર, આ બધાના હેન્ડરેસ થાય છે. 16 માળા કેટલા બધાની અત્યારે 21 થઈ ગઈ હોય, કારણ કે આજે એકાદશી છે. 3 વાગ્યાથી લોકો ઉઠી ગયા હોય ને ભગવાનની માળા કરે, બરાબર. તો કઈ રીતના થયું આ? આપણાથી 1-2 માળા નથી થતી અને લોકો 16 માળા કરીને બેઠા છે. 16 માળા કરવા માટે 2 કલાક બેસવું પડે એક જગ્યાએ, કન્ટિન્યુઅસ 2 કલાક ભગવાનનું નામ લ્યો ત્યારે 16 માળા થાય. કેવી રીતના થયું? હાઉ ઇટ ઇઝ પોસિબલ? ભગવાને કીધું છે અભ્યાસ એને તું કમતેય. અભ્યાસ કરવાથી, રોજ પ્રેક્ટિસ કરવાથી. અને બીજું વૈરાગ્ય. વૈરાગ્ય એટલે શું? બધું છોડી દેવું નહીં. વૈરાગ્ય એટલે કઈ છોડવાનું નથી. આચાર્ય આપણને જે કીધું છે, જે ડોન્ટ, જે નિયમો છે, એનું થોડું ઘણું પાલન કરશું ને એટલે ઓટોમેટિક એ થશે, બરાબર. તો અભ્યાસ છે, અભ્યાસથી આપણે કહીએ ને પ્રેક્ટિસ મેક એ મેન પરફેક્ટ, બરાબર. એ અહીંથી જ આવ્યું છે. અભ્યાસ કરવાથી પરફેક્શન આવશે. જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સંસ્કાર દુર્લભ છે. મન કંટ્રોલમાં ન હોય ને એને ભૂલી જવાનું કે એને ક્યારે આત્મ સાક્ષાત્કાર થાય. જેનું મન સંયમિત છે તથા યોગ્ય ઉપાય દ્વારા જે પ્રયત્ન કરે છે, નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે. યોગ્ય ઉપાય કળિયુગનો શું છે? ભગવાનના નામનો જપ, બરાબર. આ યોગ્ય ઉપાય છે કળિયુગનો. અલગ અલગ યુગના યુગ ધર્મ હતા, બરાબર. તો હવે અર્જુન ભગવાનને પૂછે છે, ભગવાન તમે કહો છો વાત તો સાચી છે કે ભાઈ ચાલો 1-2 માળાથી શરૂઆત કરીએ. તમે આજે કીધું છે ને આજે એકાદશી છે, એકાદશીના ઉપવાસ કરીએ. ઘણા બધા કરતા હશે, નવા ભક્તો હોય, શરૂઆત તો કરી દે, 1-1 માળાની શરૂઆત કરી દે. તો પ્રશ્ન એ થાય કે ધારો કે આગળ જતા ભક્તિ બંધ થઈ ગઈ, તો આ જે સમય ગાળેલો 18 દિવસના 18 અધ્યાય, માળા, એકાદશીના વ્રત, આ બધું નકામું જશે? અર્જુન પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે ભગવાનને કે ભગવાન તમે કીધું કે ભાઈ ચાલો અભ્યાસ કરવાથી થઈ જશે, અમે અભ્યાસ તો ચાલુ કરીએ બધા ભેગા મળીને, પણ પછી જૂના મિત્રો પાછા મળી જાય. હવે હાલ ને ભાઈ, હવે હજી ક્યાં માળા કરવાની ઉંમર છે તારી? 65 વર્ષ પછી કરવાનું હોય બધું. રિટાયર્ડ થાય ને ત્યારે હોય ભગવદ ગીતા, માળા. પછી ત્યારે સમજાય તો ને 65 વર્ષ પછી. આ યુવાનીમાં નથી સમજાતી ભગવદ ગીતા. 65 વર્ષ પછી કેવી રીતના સમજાય? બરાબર. ભગવાનને અર્પણ કરીએ, તાજું ફૂલ અર્પણ કરીએ ને, કે વાસી ફૂલ, બરાબર. ખરેખર જયારે આપણામાં સ્ટ્રેન્થ છે, આપણામાં ખરેખર બલ છે, ત્યારે આપણે ભગવાનને સમર્પિત થવું જોઈએ. અને જો નાનપણથી, યુવાનીથી ભક્તિ કરી હશે ને, તો અને માત્ર તો જ વૃદ્ધાવસ્થા સુધી બરાબર કન્ટિન્યુટી સ્ટેબલ રહી શકાય. બાકી તો પૂર્વ જન્મની ચેતના પ્રગટ થયો એ જ લોકો બરાબર મોડે ભક્તિ ચાલુ કરીને સ્ટેબલ રહી શકે.
વિરલાઓ હોય એ કરી શકે, બધા ના કરી શકે. એટલે અર્જુન પૂછે છે, ભગવાન અસફળ યોગીની શી ગતિ થાય? અહીંયા યોગી શબ્દ આવ્યો છે, બરાબર. તો ખરેખર ભક્તિ યોગીની અહીંયા ભગવાન વાત કરી રહ્યા છે કે અસફળ, બરાબર, કે થોડોક તમે ભક્તિ તો કરી અને પાછું પતન થઈ ગયું, તો ભગવાન એની ગતિ શું થશે? બરાબર, એનું સમય વેસ્ટ જશે. બરાબર, અર્જુનના પ્રશ્નમાં ભગવાન એને જવાબ આપે છે. અર્જુન કહે છે, ભગવાન ભક્તિ કરી, માળા કરી, ધોતી કુર્તો, બરાબર, તિલક ધારણ કર્યું, મંદિરે ગયા અને થોડાક ટાઈમમાં ભક્તિમાંથી પતન થઈ ગયું, તો ભગવાન ધોબીનો કૂતરો ઘરનો નહીં, ઘાટનો નહીં, આવી પરિસ્થિતિ થશે કે આ બાજુ ભગવાન ભક્તિ પૂરી ના થઈ, તમે ના મળ્યા, અને આ બાજુ મિત્રો બધા મજા મજા કરતા તો મજા ના કરી, આવું થશે? ત્યારે ભગવાન કહે છે, અર્જુન નહીં, ભગવાનના ભક્તોએ કરેલી ભગવાનની કોઈ પણ નાની એવી સેવા વેસ્ટ જતી નથી. આ શ્લોક તો ભગવાને બીજા અધ્યાયમાં જ આપી દીધો. બીજા અધ્યાયનો કયો શ્લોક છે? બોલો, કયો શ્લોક છે કે ભગવાનને કરેલી નાની એવી સેવા પણ વેસ્ટ નહીં જાય? બીજો અધ્યાય કયો શ્લોક છે? ચાલો ચાલો ચાલો. હા, આખો શ્લોક કોને આવડે? બોલો, શરૂઆત હું કરાવી દઉં. નેહાભિક્રમના સ્વસ્તિ. બોલો, હવે બોલો. યાદ આવ્યું? પ્રત્યવાયો ના વિદ્યતે. પછી બોલ, સ્વલ્પમ અપ્યસ્ય ધર્મ છે. ભગવાન કે શું અલ્પમ, થોડુંક પણ કોઈ કરશે તો ત્રાયતે મહતો ભયાત, થોડુંક પણ કોઈ કરશે તો મહાન ભયમાંથી રક્ષણ કરીશ. એ જ ભગવાન આયા ફરીથી વિસ્તાર પૂર્વક હવે અર્જુનને કહે છે કે અર્જુન, પ્રાપ્ય પુણ્ય કૃતામ લોકાન ઉષિતા શાશ્વતી સમા શુચિનામ શ્રીમતામ ગેહ યોગ ભ્રષ્ટો વિજાયતે. યોગ ભ્રષ્ટો, બરાબર, કોઈ ભક્તિમાંથી પડી ગયું, અસફળ યોગી બની ગયો, એ તો શું થશે? વેસ્ટ ગયો સમય? ભગવાન કે નહીં, ફરીથી હું આ જન્મમાં કોઈની ભક્તિ 5% થઈ, 10% થઈ, એના માટેનો આ 41મો શ્લોક છે. થોડી થોડી ભક્તિ થઈ, પછી જૂના મિત્રો પાછા મળી ગયા તો બંધ થઈ ગઈ, બરાબર, અથવા તો મૃત્યુ આવી ગયું, વોટ એવર, તો ભગવાન કહે છે કઈ વાંધો નહીં. પ્રાપ્ય પુણ્ય કૃતામ લોકાન ઉષિતા શાશ્વતી સમા શુચિનામ શ્રીમતામ. શુચિનામ અને શ્રીમતામ, જે સદાચારી છે અને ગર્ભ શ્રીમંત છે, આવી જગ્યાએ બીજો જન્મ પ્રાપ્ત થાય છે. 5% ભક્તિ હોય એવા ઘરે જન્મ થાય કે ત્યાંથી ફરીથી 6% ભક્તિથી શરૂઆત થાય. ભગવાન ફરીથી એ એન્વાયરમેન્ટ પૂરું પાડી દે છે, વેસ્ટ નથી જતું. અથવા તો કોઈ ભક્તોની ભક્તિ 95% થઈ, બરાબર, 98% થઈ, થોડુંક બાકી રહી ગયું અને બંધ થઈ ગયા અથવા મૃત્યુ આવી ગયું, તો શું થાય? તો ભગવાન કે અથવા યોગી નામ એવ કુલે ભવતી ધીમતામ એ તદ્ધિ દુર્લભતરમ લોકે યદ જન્મ યદિત્સમ. કે ભાઈ અથવા તો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ થઈ ગયો, ભગવાન કે અધ્યાત્મવાદીના કુળમાં હું જન્મ આપું છું એને, અતિશય જ્ઞાનવાન હોય એવી ઘરે, બરાબર, પરમ વૈષ્ણવ હોય, આચાર્ય હોય, એમની ઘરે જન્મ મળે. ને ખરેખર આ જગતની અંદર આ જન્મ બહુ દુર્લભ છે. પરમ વૈષ્ણવની ઘરે જન્મ પ્રાપ્ત થવો, ભગવાન કે આવો જન્મ હું અપાવીશ. કે એનો જન્મ થશે તો પેલો શબ્દ એના કાનની અંદર હરે કૃષ્ણ મહામંત્ર પડશે. જન્મ થશે અને એના મુખમાં જે પેલું જે જલ ગળથુથી આપવામાં આવશે ભગવાનનું ચરણામૃત હશે. પેલું જે અન્ન પ્રાશન સંસ્કાર થશે ને અન્ન જશે, ભગવાન કૃષ્ણને અર્પણ કરેલો મહાપ્રસાદ હશે. બરાબર, પહેલી વખત ઘરની બહાર નીકળશે, બરાબર, નિષ્ક્રમણ સંસ્કાર તો ભગવાનના મંદિરે જશે. આવું ઘર હું એને પ્રદાન કરીશ કે જન્મતા વેદ, જન્મતાની ક્ષણથી જ એની ભક્તિની શરૂઆત થશે. ભગવાન પોતે વ્યવસ્થા કરે છે એના ભક્ત માટે, બરાબર. મતલબ આ ભગવાનની ભક્તિમાં આવવાથી કોઈ નુકસાન નથી, એટલું યાદ રાખો. બહાર તમે ગમે એટલું કરી લો, બરાબર, ગમે એટલી ડિગ્રી હશે તમારી પાસે, ડોક્ટર હોય, એન્જિનિયર હોય, પણ શરીર છૂટી ગયું એટલે ડિગ્રી બધી રદ્દી થઈ જશે, પસ્તી થઈ જશે, કિલોના ભાવે જશે. પણ આ જન્મમાં કરેલા એક પણ ભગવાનનું પવિત્ર નામનો જપ, એક પણ કરેલી માળા, એક પણ કરેલી એકાદશી તમારી વ્યર્થ જતી નથી. શાસ્ત્રમાં ઘણી બધી જગ્યાએ ઉલ્લેખ છે, બરાબર. તો આટલી બધી ચર્ચાઓ થઈ, બરાબર. અત્યાર સુધી તમે જોવો તો ભગવાન આપણને બીજા અધ્યાયથી જોવો તો સાંખ્ય યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગની ચર્ચાઓ થઈ, અને આજે 6થા અધ્યાયની અંદર ભગવાને ધ્યાન યોગ, હઠ યોગ, અષ્ટાંગ યોગની ચર્ચાઓ કરી આપણી સાથે. હવે આપણને એમ થાય કે આમાંથી સર્વશ્રેષ્ઠ કયું? કઈ કન્ફ્યુઝન હોય તો ભગવાને છેલ્લો શ્લોક આપી દીધો. યોગીનામ અપી સર્વેશામ, બધા પ્રકારના યોગીઓમાંથી, યોગીનામ અપી સર્વેશામ,
બધા પ્રકારના યોગી હોય, કોઈ અષ્ટાંગ યોગી હોય, કોઈ ધ્યાન યોગી હોય, કર્મ યોગી હોય, હઠ યોગી હોય, જ્ઞાન યોગી હોય, વેદોને કંઠસ્થ કરેલા વેદાંતીઓ હોય, આ બધા જ પ્રકારના યોગીઓમાંથી ખરા અર્થમાં યોગી કોણ છે? ખરા અર્થમાં ઉત્તમ યોગી કોણ છે? મદ ગતેન અંતરાત્મના, જેના અંતરાત્મામાં મત એટલે હું. અહીંયા મદ એટલે કોણ છે? મત એટલે અહીંયા કોઈ કાલની વાત છે, નિરાકારની વાત છે, પરમાત્માની વાત, શિવ બાબાની વાત છે? આ કૃષ્ણ અને અર્જુન વચ્ચેની વાત ચાલી રહી છે. એટલે આખી ભગવદ્ ગીતામાં જયારે કૃષ્ણ મત, મારું, મને, હું, આ તો કૃષ્ણ પોતાની વાત કરી રહ્યા છે. આ સમજવાની જરૂર છે. લોકો ડાયવર્ટ કરી રહ્યા છે સમાજને. કૃષ્ણએ ભગવદ્ ગીતા નથી બોલી, બરાબર? તો કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો આ સંવાદ ચાલે છે. ધારો કે હું ને જયંત પ્રભુ વાત કરતા હોય, જયંત પ્રભુની ઘરે હું ગયો હોય અને અમે બે સામે સામે બેઠા હોય, તો વારંવાર મારે કહેવાની જરૂર નથી કે ભાઈ હું જીતેન્દ્ર ગોપેશ દાસ બોલું છું, કે જયંત પ્રભુને કહેવાની જરૂર નથી કે હું જયંત પટેલ બોલું છું. સામે સામે જયારે બેઠા છીએ, બરાબર ને? એ કહેવાની જરૂર નથી. જયારે હું એમ કહું છું જયંત પ્રભુની સામે બેઠો બેઠો, તો હું એટલે હું મારી વાત કરું છું ને. જીતેન્દ્ર ગોપેશ દાસ મારી વાત કરું છું. હું જયારે મારું વાત કરું છું તો મારી વાત કરી રહ્યો છું. એમ જયારે ભગવાન ભગવદ્ ગીતામાં જયારે હું, મારું, મને શરણાગત થાવ આ વાત કરે છે, તો ઘણા બધા એમ કે ભગવાને કીધું મને શરણાગત થાવ કૃષ્ણ, એટલે એને શરણાગત નથી થવું, કૃષ્ણની અંદર જે છે એને શરણાગત. ક્યાં લખ્યું છે ભાઈ આવું? બરાબર. એટલે અહીંયા કૃષ્ણ કહે છે મત ગત્યેન અંતરાત્મના, જેના અંતરાત્મામાં મત એટલે કે હું, કૃષ્ણ, મારું ચિંતન થતું હોય, શ્રદ્ધાવાન ભજતે, અને શ્રદ્ધાપૂર્વક જે મને ભજે છે. ભજતે એટલે શું? ભજન કરવું, ભક્તિ કરવી, બરાબર ને? ભજતે, કોની ભક્તિ? યો મામ. મામ એટલે કોણ? કૃષ્ણ. કૃષ્ણ કે છે મારી ભક્તિ કરવાની વાત છે ને. બહુ ક્લિયર છે, દીવા જેવું સમજાઈ જાય એવો શ્લોક છે, બરાબર? તો આ સમયયુક્ત તમો મત, આ સર્વશ્રેષ્ઠ યોગી છે. ભગવાનના મતે આ યોગી છે, બરાબર? શાસ્ત્રના અનુસાર આને યોગી કીધો છે. કે યોગી કોણ છે? કે બધા પ્રકારના યોગીઓમાંથી જે ભગવાન શ્રી કૃષ્ણનું સતત અંતઃકરણમાં જે ચિંતન કરે છે, દિવ્ય પ્રેમમય સેવા, શ્રદ્ધાવાન પ્રેમમય સેવા, ભજતે, ભક્તિ કરે છે, ભગવાનની સેવા કરે છે, પૂજા કરે છે, અર્ચના કરે છે, બરાબર? અને એ યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતના સંકળાયેલો છે. બધામાં આ સર્વોચ્ચ છે, ટોપ મોસ્ટ યોગીની વાત છે. તો ભગવદ્ ગીતાની અંદર જે યોગની વાત છે, ભક્તિ યોગની વાત છે. ભગવદ્ ગીતામાં જે યોગીની ચર્ચા છે, એ પ્રભુપાદ જેવા મહાન આચાર્યો, રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામીની વાત થઈ છે, નરસિંહ મહેતા, સંત તુકારામની અહીં વાત થઈ છે. અહીંયા ઊંધા બરાબર લટકાઈ જવા વાળા યોગીની વાત નથી ખરા અર્થમાં ભક્તિ યોગની. અહીં ભગવદ્ ગીતામાં એ ચર્ચા નથી. ભગવાને ખરા અર્થમાં એને યોગી નથી ગણ્યા, બરાબર? ખાડો ગારીને અંદર માથું રાખીને ઊંધા લટકાઈ જવું, કાંટા ઉપર સુઈ જવું, અગ્નિ ઉપર સુઈ જવું, આમ કરીને રુદ્રાક્ષ કાઢવાનું, કંકુ કાઢવાનું, બીજાના મનની વાત જાણી લેવી, આ ખરા અર્થમાં ભગવાને અહીંયા યોગી ગણ્યા નથી. એને કહ્યું નથી કે આ સર્વશ્રેષ્ઠ યોગી છે, બરાબર? તો આ રીતના ભગવાન આ અધ્યાયના અંતે બધા જ આગળના 6 અધ્યાયનું કન્ક્લુઝન આપી દીધું અહીંયા, કે ખરા અર્થમાં યોગી કોણ છે. તો બાકીના બધા રસ્તા છે, કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, હઠ યોગ, પણ એ બધા ભક્તિ યોગ સુધી પહોંચવાના રસ્તા છે. એના દ્વારા ભક્તિ પ્રાપ્ત કરવાની છે. કર્મ કરીને ભગવાનની સેવામાં લગાડીએ, જ્ઞાન ભગવાનની સેવામાં લગાડીએ, બરાબર? અને ત્યાંથી ભક્તિ યોગ પ્રાપ્ત થાય. તો આ ભક્તિ યોગની આ વાત થાય છે, બરાબર? એટલા માટે આ શ્લોક મેં તમને કહ્યું હતું કે 4 યુગ અને 4 યુગના અલગ અલગ યુગ ધર્મ. શ્રીમદ ભાગવતમ 12મો સ્કંદ 3જો અધ્યાય 52મો શ્લોક છે. કૃતય ધ્યાય તો વિષ્ણુ, બરાબર ને? સતયુગની અંદર ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણનું ધ્યાન. ત્રેતાયામ યજતો મખે, બરાબર? ત્રેતાની અંદર યજ્ઞ, દ્વાપરે પરિચર્યાયા. દ્વાપર યુગની અંદર ઘર નાના અને ભગવાનના મંદિર મોટા હતા. લોકો વધારે સમય મંદિરમાં ગાળતા. આજે પણ તમે ગામડામાં જાઓ, તમે જોશો ત્યાં ગામડાની અંદર ચોરો હોય, અને લોકો પહેલાના સમયના માણસો સવારે ઉઠીને મંદિરે જાય, આરતી કરે, દર્શન કરે, ત્યાં જ બેઠા હોય, બરાબર? ત્યાંથી ખેતરે જતા રહીએ, વાડીએ કામ કરીને બપોરે આવે, મંદિરે જ બેઠા બેઠા ચર્ચા કરતા, આરામ કરતા હોય, પાછા વાડીએ જાય, આવી જાય, સાંજની સંધ્યા આરતી કરે, મંદિરે બેઠા બેઠા કથા, સત્સંગ, રામાયણ, બરાબર? આ બધી વસ્તુ કરતા હતા. આજથી 50 વર્ષ પહેલા તમે જુઓ તો આ જ આપણી પરંપરા હતી. આપણા બાપ દાદા બહુ બુદ્ધિશાળી હતા. આપણા બાપ દાદાઓને ખબર હતી ભગવાન કોણ છે. એટલે આજે કોઈ પણ ગામડામાં જાવ તો ત્યાં રામ, કૃષ્ણ, રાધા કૃષ્ણનું મંદિર, શિવજીનું મંદિર હોય. રામના ચોરામાં શું હોય? ચોરામાં, બરાબર ને? શિવજીનું મંદિર હોય, રામ દરબાર હોય,
રાધા કૃષ્ણ હોય, એને ખબર હતી. આ 50 વર્ષમાં ગડબડ થઈ ગઈ. હમણાં અલગ અલગ નવા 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 બધા કે ભગવાન આવી ગયા બધા, અને ઓરિજિનલ આપણા બાપ દાદા જે છે, ઓરિજિનલ આપણો બાપ છે, એનાથી આપણને દૂર કરી દીધા. ષડયંત્ર છે આખું. બરાબર, ભગવદ ગીતા આપણે વાંચીએ તો આપણને ખબર પડે. બરાબર, બાકી જો બીજા લોકો ડાયવર્ટેડ નથી, આપણે ડાયવર્ટેડ છીએ. તમે લોકો મુસ્લિમને પૂછશો ભગવાન કોણ, તો કે અલ્લાહ એક છે. એટલે તો સવારમાં મોટા અવાજથી માઇકમાં બોલે છે કે અલ્લાહ જ ભગવાન છે, એના સિવાય કોઈ ભગવાન નથી. હવે અહીંયા હું હિન્દુ વચ્ચે આપણે એમ કહીએ કે ભાઈ રામકૃષ્ણ ભગવાન છે, તો આપણાને પેલા તો વિરોધ હોય. રામકૃષ્ણ ભગવાન છે તો આ ભગવાન નથી, આ ભગવાન નથી, આ ભગવાન નથી. આપણે જ પેલા ડાયવર્ટેડ છીએ. આપણામાં આપણે શાસ્ત્ર વાંચતા નથી, એટલે આપણામાં જ એકતા નથી. એટલે તો આ બધા લોકો એને આપણા ઉપર શાસન કરે છે. મુગલો, અંગ્રેજો આપણા ભાગલા પડે, બાકી બધાનો બાપ એક જ છે. અહમ બીજ પ્રદ પિતા, ભગવદ ગીતામાં એકદમ ક્લિયર શ્લોક આપ્યો છે. બરાબર, એ જ વસ્તુ શિવજીએ કીધી છે, એ જ વસ્તુ ઇન્દ્ર બ્રહ્મા આદિ દેવતાઓએ કહેલી છે શાસ્ત્રની અંદર. કોઈ કન્ફ્યુઝન નથી, આપણે વાંચતા નથી એટલે લોચો છે. બરાબર, તો અલગ અલગ શાસ્ત્રોમાં આ જ સમજાવ્યું છે. બ્રહ્માજી દ્વારા આ મંત્ર આપને આપ્યો છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો ઇસ્કોનનો મંત્ર નથી, કલી સંતરણ ઉપનિષદ યજુર્વેદનો એક ભાગ છે. યજુર્વેદમાં આ મંત્ર અપાયો છે. ઇતિ ષોડશક નામ કલી કલ્મશ નાશનમ નત પરોતર ઉપાય સર્વ વેદ સુદૃશ્યતે. બ્રહ્માજી કે બધા વેદો ફંફોડી લીધા, ઉપનિષદો ફંફોડી લીધા, એક એક પેજ. કળિયુગમાં તમારે આ કરવાનું છે. તમને માથું દુખે છે તો ડોક્ટર કે દવા લેવાની છે. આપણા ડોક્ટર બ્રહ્માજી છે, અને એને જોયું ભાઈ તમારી દવા કળિયુગની આ, છતાંય બ્રહ્માજીનું આપણે ના માનીએ, અને પછી આપણે યોગ ને અષ્ટાંગ યોગ ને ધ્યાન યોગ ને કર્મ યોગ ને દાન ને પુણ્યમાં ચડીએ તો પછી હેરાન થાય. બરાબર, ડોક્ટર કે એ પ્રમાણે દવા લેવી જોઈએ. તો અલગ અલગ શાસ્ત્ર છે. નારાયણ શાસ્ત્રની અંદર સેમ રેફરન્સ મળે. ચૈતન્ય ચરિતામૃતની અંદર લખેલું છે હરે નામ એવો કેવલમ, કોઈ રસ્તો નથી. ગોસ્વામીજીએ કીધું છે કલયુગ કેવલ નામ આધાર. ભાગવતમની અંદર કીધું છે કલે દોષે નિધે રાજન અસ્તિ હેકો મહાન ગુણ. એક ગુણ છે, ભલે કલયુગની અંદર હજારો દુર્ગુણ છે, પણ મહાન સદગુણ છે કયો? કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ સમાજ, મુક્ત સંગ પરમ વ્રજ. એક ગુણ છે, ભગવાન શ્રી કૃષ્ણના નામ દ્વારા તમે ભગવત ધામ જઈ શકો છો. અને ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં 10મા અધ્યાયમાં કીધું છે યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. તો જપ કરો, વધુમાં વધુ માળા કરો, સંકીર્તન કરો. બરાબર, પંચતત્વ મંત્ર પેલા બોલો, તમને શીખડાવ્યું છે કઈ રીતના માળા કરવાની. ક્ષમાયાચના કરો, પ્રાર્થના કરો કે મન લાગે આપણું, સંભળાય તે રીતે. ઘણા બધા એમ થાય તમે ઇસ્કોન વાળા કેમ માળા મોટે મોટેથી કરો છો? બરાબર, જે ચેન્ટિંગ હોય, જપ હોય, 3 પ્રકારે થાય. લાઉડ ચેન્ટિંગ, મેન્ટલ ચેન્ટિંગ એક હોય, અને એક મીડિયમ. બરાબર, આપણે લાઉડ કરીએ છીએ. શું કામ? કારણ કે આપણો ગોલ એ છે કે આજુબાજુમાં જેટલા પણ જીવો હોય એના કાનમાં પણ ભગવાન રામકૃષ્ણનું નામ પડે, એનો ઉદ્ધાર થઈ જાય. હરિદાસ ઠાકુર કહે છે, જેને નામાચાર્યની ઉપાધિ આપી છે, કે તમે ક્યાંય જપ કરતા હોય ને તમારા ઘરની અંદર ક્યાંક કરોડિયા ઝાડુ મૂક્યું ને ત્યાં કરોડિયો હોય, અને તમે માળા કરતા હોય ને એના કાનમાં રામકૃષ્ણનું નામ જશે ને કરોડિયાનો ઉદ્ધાર થઈ જશે. તો આપણે વૈષ્ણવો છીએ, આપણે ભજનાનંદી નથી, આપણે ગોષ્ઠ્યાનંદી છીએ. બરાબર, આપણો ગોલ છે બધા જીવોને સાથે લઈને ભગવાન ધામમાં જવાનું. એકલા જવું નથી, બધાને સાથે લઈને જવાનું છે. એટલા માટે આપણે મોટેથી કીર્તન કરીએ છીએ, બીજાને રામકૃષ્ણનું નામ સંભળાય. બરાબર, આદર ભક્તિ એકાગ્રતાથી કરો તમે લોકો જપ. એક જગ્યાએ બેસીને કરો તો બેસ્ટ, બાકી એક જગ્યાએ બેસીને ઊંઘ આવે તો ચાલતા ચાલતા કરો, બસમાં કરો, કોઈ પણ જગ્યાએ જપ કરો. બરાબર, બ્રહ્મ મુહૂર્તમાં થાય તો બેસ્ટ, કારણ કે એના ફાયદા અલગ જ છે. બ્રહ્મ મુહૂર્તના થઈ જાય તો બેસ્ટ. ના ઉઠાય વેલું તો હું કહું કે ગમે ત્યારે કરો, બપોરે 12 વાગે કરો, રાત્રે 12 વાગે કરો, નીંદર ઉડી જાય તો હાથમાં માળા પણ કરો. શરૂઆત કરી દો. સ્નાન ના કર્યું હોય તો પણ માળા કરી શકાય છે, ચિંતા કરવાની જરૂર નથી. ગણતરી રાખીને માળામાં 108 પારા હોય. શાસ્ત્રમાં કેટલા બધા રેફરન્સ મળે છે, 16 માળા કરવાની, 108 શું કામ કરવાનું, બધું છે. આચાર્યએ કીધું છે, એનું આપણું માનીએ, ગણતરી રાખીને કરીએ. અને જપનો એક ભાગ નહીં, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ એવી નહીં, આખા 16 શબ્દનો મંત્ર બોલવો જોઈએ. સુમેરુ મણકા ઉપર જપ ના કરવાનો હોય, ક્ષમાયાચના હોય, પ્રાર્થના હોય. અને મોબાઈલ, પુસ્તક, ટીવી આ બધું જોતા જોતા માળા થાય નહીં, ખાસ યાદ રાખજો. ખાસ તો અત્યારે મોબાઈલ નું કેવું પડે. બરાબર, જપ કરવાના ફાયદા આખા વિશ્વની અંદર જોવા મળે છે. અને હજારો લોકો છે ચિંતા, ટેન્શન, ડિપ્રેશન માંથી બહાર નીકળ્યા છે, ખરા અર્થમાં જે સુખ છે એને પ્રાપ્ત કર્યા છે. અને હજારો લોકોના એક્ઝામ્પલ છે. જ્યોર્જ હેરિસન, બરાબર, વિશ્વ વિખ્યાત કેનેડિયન પોપ સિંગર,
બરાબર. એક વખત પ્રભુપાદને મળ્યા, કમ્પ્લીટ જીવન ટ્રાન્સફોર્મ થઈ ગયું. જીન ક્લોડે, બરાબર. એના સિવાય આલ્બર્ટ ફોર્ડ, તમે લોકોએ નામ સાંભળ્યું છે ને, ફોર્ડ કંપની, ફોર્ડ કંપનીના જે માલિક છે ને, એમના પૌત્ર છે, બરાબર. પ્રભુપાદના શિષ્ય છે, બરાબર. અંબરીશ પ્રભુ એમનું નામ છે, બરાબર. દીક્ષિત ભક્ત છે, 16 માળા કરે છે, ફોર્ડ કંપનીના માલિક. તમને ને મને એમ થાય કે મને ટાઈમ નથી મળતો. નાનો એવો બિઝનેસ હોય ને આપણને માળા કરવાનો ટાઈમ ન મળે, અને મલ્ટીનેશનલ કંપનીના માલિક છે, એની પાસે ટાઈમ છે માળા કરવાનો. ઓકે, તો શીખો, બરાબર. એનડી દેસાઈ, ઉદ્યોગપતિ. ઋષિકેશ મફતલાલ, મુંબઈમાં જુહુ ટેમ્પલમાં ક્યારેક ગયા હોય તો ઘણી વખત આમને તમે જોયા છે. જૂતાની સેવાઓ કરતા હોય, ચપ્પલની સેવા કરતા હોય છે, મફતલાલ છે એ, બરાબર. તો ડિવોટી છે, ઇનિશિયેટેડ ડિવોટી છે એ પણ, મફતલાલજી ઇનિશિયેટેડ ડિવોટી છે, બરાબર. એના સિવાય કેટલા બધા ફોરેનના કે મોડેલો છે, યુરોપના મોડેલો છે, નેવીના અધિકારીઓ છે, ડિઝાઇનર છે. એના સિવાય ઘણા બધા બિઝનેસમેન છે, સામાજિક કાર્યકર્તાઓ છે, પોલિટિશિયનો છે, બરાબર. આ બધા લોકોએ કરી છે, બરાબર. આ બધા પ્રભુપાદના પુસ્તકોને વાંચ્યા છે, અનુસર્યા છે. આપણે ટોરેન્ટોના માલિક રમેશલાલ જોબ કરે છે, બુક વાંચે છે, ખૂબ શાંતિ મળે છે. તો આ બધાને થયું તો આપણને પણ થશે. શરૂઆત કરી દઉં. ફરીથી તમને બધાને કહું છું કે માળા કરો, ચેન્ટિંગ કરો, જપ કરો. જીવનમાં પરિવર્તન આવશે, આવશે અને આવશે. મેં કહ્યું એમ કે અહીંથી ગુલાબ જાંબુ બનાવવાની રેસીપી આપું તો સાંભળવાનો કોઈ મતલબ નથી. ઘરે જાઓ, ગુલાબ જાંબુ બનાવો અને ખાઓ તો ટેસ્ટ આવશે. હું અહીંથી માળા કરવાના ગમે એટલા 1000 ફાયદાઓ હું તમને સમજાવું, કોઈ મતલબ નથી. ઘરે જાઓ, ક્લાસ પતે, માળા કરવા બેસો, જ્યારે પણ સમય મળે જપ કરો, તમને ગુલાબ જાંબુનો ટેસ્ટ આવશે. તમે માળા કરશો તમને એના ફાયદા દેખાશે. લાખો લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે, આપણા જીવનમાં શું કામ નહીં આવે? બરાબર છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 રામ. ખૂબ ખૂબ ધન્યવાદ. એક હરે કૃષ્ણ, એક મહત્વની જાહેરાત છે, કોઈ લોકો ક્લાસ છોડીને જતા નહીં. પાર્થ પ્રભુ આવી ગયા છે. હરે કૃષ્ણ. પાર્થ પ્રભુ, આર યુ ધેર? હરે કૃષ્ણ. મારે કોલ કરવો પડશે. તમે લોકો માળા કરો, તમે જતા નહીં. હમણાં પાર્થ પ્રભુ આવે, એક આપણે મહત્વની એક જાહેરાત કરવી છે. તમે લોકો ચેન્ટિંગ ચાલુ કરો, એક કોલમાં વાત કરી લઉં. પ્રભુ જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર આચાર્ય ગૌરી હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે રામ રામ હરે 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 કૃષ્ણ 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 હરે રામ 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 હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ રામ હરે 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 કૃષ્ણ કૃષ્ણ રામ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ રામ કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 હરે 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 રામ હરે રામ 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 હરે રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ કૃષ્ણ રામ હરે રામ રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે રામ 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 હરે હરે કૃષ્ણ રામ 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 કૃષ્ણ હરે